श्रीमान् निखिल जगतां अन्तरात्मावतीर्णो धर्मं रक्षन् दिशतु कुशलम् स्वामिनारायणो न शोभो साधु गुणे सदा शरणने जपे अनासक्त छो शास्त्री जी गुरु योगी जी उभयनी कृपासनो पात्र छो धारी धर्म धुरा समुद्र सरखा गंभीर ज्ञाने जो नारायण स्वरूप दास गुणिने स्नेह च वंदु अहो श्री स्वामी नारायण भगवान नी जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। गुणातीतानंद स्वामी महाराज नी जय। भगत जी महाराज नी जय। शास्त्री जी महाराज नी जय। योगी जी महाराज नी जय। प्रमुख स्वामी महाराज नी जय। महंत स्वामी महाराज नी जय। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव नी जय। अक्षर देरी सार्ध शताब्दी महोत्सव नी जय। श्रीमद भागवतना प्रथम स्कंदनी अंदर परीक्षित राजानी कथा आवे छे। परीक्षित राजा पोते वनमां मृगया करवा माटे निकळ्या, भूला पड्या। फरता फरता एक आश्रम मां जी पहोंच्या। ये आश्रम हतो शमिक ऋषिनो। शमिक ऋषि पोते ध्यान नी अंदर हता। आश्रम में परीक्षिते प्रवेश कर्यो पण कोई एमने बोलाव्या नहीं, कोई एमने आदर आप्यो नहीं, कारण के ऋषि पोते ध्यान में हता ने बीजो कोई हाजर नतो। पण परीक्षित ने एवुं लाग्युं के मारुं अपमान थाय छे। गुस्सा नी अंदर एने एक मरेलो साप हतो ए ऋषिना गळामां नाखी दीधो। गुस्से थईने त्यांथी निकली गया। ऋषि तो हजू पण ध्यान में जता। शमिक ऋषि ना पुत्र नु नाम हतो श्रृंगी ऋषि। ए जारे त्यां आगळ आव्या अने एमणे जोयुं के मारा पिता नु कोई आवुं अपमान कर्युं छे एटले एमनाथी रहेवायुं नहीं, अने एमणे गुस्सामां आवीने साप आपी दीधो के जेने मारा पिताना गळामां मरेलो साप नाख्यो होय एनु 7 दिवसमां तक्षक सर्पना दंशथी मृत्यु थावो। परीक्षित ने खबर पड़ा कि मारु 7 दिवसमां मृत्यु थवानु छे। एने एकदम अंतरदृष्टि थई, पाछी वृत्ति वळी गई। अत्यार सुधी जे बधु कर्युं तो ए बधु हवे शुं कामनो एवो विचार आववा माँड्यो। राज्यनो त्याग करी जन्मे जईने बधी धुरा सोंपी गंगाना किनारे जता रह्या। त्यां जईने ए पोते महान ऋषिओने मळ्या। बधाने मळी मळीने पूछवा मांड्या के जेनो अंतकाल नजीक होय एने एवुं कयुं काम करवुं जोईए के जेथी जीवनमां सार्थकतानी अनुभूति थाय। घणा बधा ऋषिओ हता पण कोई एनो जवाब ना आपी शक्या। सुखदेवजी आव्या अने परीक्षिते एज प्रश्न सुखदेवजीने पूछ्यो। परीक्षिते के जेनो अंतकाल नजीक होय एने एवुं कयुं काम करवुं जोईए के जेथी जीवन सार्थक बन्युं छे एवो अनुभव थाय। आ प्रश्न खाली एकला परीक्षितनो नथी पण आपणा बधानो छे। जीवनमां सार्थकतानी अनुभूति ए नानी वस्तु नथी। अमेरिकाना प्रमुख बनी जवाथी पण सार्थकतानी अनुभूति नथी थती। सफलतानी अनुभूति थाय अमुक अमुक क्षेत्रों नी अंदर। पण मारू जीवन धन्य बनी गयु छे
हूँ कृतार्थ थई गयो छु, मारे हवे कहीं पामवु बाकी रह्यु नथी। ए अनुभूति कोई भौतिक वस्तु थी थती नथी। सुखदेव जी एनो प्रश्न सांभळ्यो अने जवाब आप्यो, जन्म लाभ परह पुंसाम अंते नारायण स्मृति। आ मनुष्य देह आपणने प्राप्त थयो छे एनी सार्थकतानी अनुभूति त्यारे ज थाय जारे आपणुं भगवानी अंदर जोड़ाण थाय। जेटलुं जोड़ाण एटली शांति। जेम आ लाइट छे, स्वामीनारायण भगवाने दृष्टांत आप्युं के मशालनी नजीक प्रकाश वधारे होय अने मशाल थी दूर जे एम प्रकाश ओछो थतो जाय, जेम जेम नजीक जे तेम तेम प्रकाश वधतो जाय, एवी रीते जेम जेम भगवानी नजीक जता जाय तेम तेम सुखनी अनुभूति वधती जाय छे अने जेटला एनाथी दूर जीए एटली अशांति वधती जाय छे। आ सीधी अने सादी फॉर्म्यूला छे कि जो आपणे भगवान ने धारण करी सकीए आपणा हृदय में, जो आपणे भगवान ने रहेवा माटेनुं स्थान बनी जाइए तो भगवान आपणाथी क्यारेय दूर रहे नहीं अने तो आपणे पूरेपूरा सुखनो अनुभव अखंड रह्या करे। तो ए केवी रीते थाय? भगवान ने धारण करवा माटेनुं जे सामर्थ्य, भगवान ने आपणा हृदयनी अंदर धारण करवा माटेनी योग्यता प्राप्त केवी रीते थाय? तो वचनामृत स्वामीनारायण भगवाने कीधुं छे के जो सत्पुरुषना गुण आपणी अंदर आवे तो आपणे पण भगवानना अखंड सानिध्यनो अनुभव करी शकीए। आजे आपणे बधा ए रस्ते चाल्या छीए, केटला गुण आव्या पण छे, जेम जेम जोड़ाता जाइए छे तेम तेम एमना गुण आपणामां आवता जाय छे, पण ज्यारे संपूर्ण जोड़ावुं छे त्यारे आपणे एमना मार्गनो विचार करवो जोईए। अत्यारे आपणे प्रमुख स्वामी महाराजना जीवननो विचार ए रीते करता था कि बापा आपणने आ लोकनी अंदर शुं शीखववा माटे आव्या था, अक्षरधाममांथी आ लोकमां आव्या अने ए कसुक आपणने शीखवीने पाछा गया, पण ए शुं आपणने कहेवा मांगता था। आपणे पहेलो संदेश बापानो समजवानो प्रयत्न कर्यो के स्वामी बापा आपणने भगवानमां दृढ़ श्रद्धा करावा मांगता था। एमना जीवन द्वारा एमणे आपणने शीखव्युं गमे तेवा संजोगो आवे ने तो पण जराय मूंझावुं नहीं, भगवानमां श्रद्धा राखवी। आपणा द्वारा गमे तेटलुं मोटुं काम थाय तो पण क्यारे एवी भ्रांतिमां न पड़वुं के मैं आ काम कर्युं। अखंड भगवानना कर्तापणानो विचार राखवो स्वामी बापा केटली हद सुधी राखता था। दिल्लीनी अंदर अक्षरधामना निर्माणनुं कार्य पूर जोशमां चालतुं हतुं। स्वामी बापा ए वखते त्याना मुख्य हरिभक्त नितिनभाई गढ़ियाना घरे बिराजमान हता। रात्रिनो समय हतो अने संतो जे अक्षरधाम निर्माणनी सेवा कार्यमां जोड़ाया हता एनी साथे एक मीटिंग चालती थी। मीटिंगना मुख्य मुद्दाओ तो बधा पूरा थई गया था, पछी बधी हळवी वातो चालती थी। एमां बधा संतोए वात उपाड़ी के बापा आ एटलुं जबरदस्त काम छे ने, आपना सिवाय कोईनी छाती नथी के आवुं काम उपाड़ी सके, आवुं कोई ना करी सके। एटले बापा दर वखते बोलता तो एज वात एमणे करी। बापा के आपणाथी तो काई न थाय, आ तो योगी बापाए संकल्प कर्यो तो एटला माटे आ कार्य संपन्न थाय छे, आ तो महाराजनी कृपाथी थाय, आपणाथी कशुंय ना थाय। बधा संतो फरी मंडे एमने कीधुं के बापा ए तो बराबर योगी बापाए संकल्प कर्यो पण पूरो करनार तो कोक जोईए ने, એ તમારા વિના ના થઈ શકે। પછી તો બધા બુદ્ધિશાળી સંતો એટલે બધા એક બાજુને બાપા એની સામે, બ્રહ્મવિહારી સ્વામી મંડ્યા, અક્ષરવત્સલ સ્વામી મંડ્યા, વિશ્વવિહારી સ્વામી મંડ્યા, ઈશ્વર સ્વામી પણ મેદાનમાં આવી ગયા। બધા કે બાપા આ કામ તો તમારું જ છે, હવે બહુ થયું ને। નોર્મલી સ્વામી બાપા આવું ક્યારેય કરે નહીં, એમને આરામનો સમય થાય પછી એમને કહેવું પડે કે બાપા હવે આરામનો સમય થયો,
आ तो आराम नो समय थता पेला स्वामी ओशिको बाजू में नाख्यो स्वामी उभा थई गया। स्वामी के चालो आराम में, कारण के बीजी बातों खूटी गई बोलवानी, एमने जे दलील करवी थी सामे बधा एटला बधा। एटले बापा तरत स्वामी ना सेवक ने बोलाव्या, स्वामी श्री पोते बाथरूम में गया अने कृष्णवल्लभ स्वामी हता ए बाथरूम में बापा साथे गया, एमने मोढ़ू धोवड़ावा ने प्रक्षालन करा। तरत बहार आव्या, एक एक शू बातों थी छे बता के केम के बापा बाथरूम में अंदर उभा छे ने, स्वामी नी आंख में आंसू छे अने स्वामी एकला एकला बोल्या करे छे के आ लोको केम समझता नथी, मैं क्या कई करू छे, आ तो योगी बापा नो संकल्प, आ तो महाराज नी कृपा, अपना थी शू थाय, एवं एकला एकला बोले छे अंदर। आटली हद सुधी जे महान स्वामी बोल्या था के आखी दुनिया ना बधाज एडवोकेट भेगा थाय अने बधाज लॉजिक थी बापा ने समझावा माटे प्रयत्न करे तो पण बापा એવું માની જ નથી શકતા કે આ મેં કર્યું। કેટલી હદ સુધી ભગવાનના કર્તાપણાની દ્રઢતા! શું આપણે નાની નાની વાતમાં અહંકાર લઈને ફરીએ છીએ કે મેં કર્યું મેં કર્યું? આપણા ગુરુએ આપણને કઈ કક્ષા સુધીનું નિર્માનીપણું અને કર્તૃત્વથી મુક્તિ બતાવી છે, જેના નિર્માની ભગવાન એના જનને જોઈએ કેમ માન? શું કામ બહાર લઈને ફરી આપણે? પહેલી વાર બાપાએ આપણને એ શીખવાડી કે ભગવાનમાં શ્રદ્ધા, ભગવાન જ સર્વ કરતા હર્તા છે, એમની શક્તિ વિના બીજું કાંઈ જ થતું નથી, સૂકું પાંદડું પણ હલતું નથી, એ પ્રતીતિ આ પહેલું સ્વામી બાપાએ પોતાના જીવનથી શીખવાડ્યું। બીજી વાત જે બાપાએ આપણને શીખવી એ કઈ, ગઈકાલે આપણે એનો વિચાર કર્યો થોડો, કે સ્વામી બાપા આ લોકની અંદર બધાને ભેગા કરવા આવ્યા હતા, એમણે હંમેશા જોડવાનું કામ કર્યું છે, જ્યાં ગયા ત્યાં જોડ્યા, ભાઈઓ ભાઈઓને જોડ્યા, બે સમાજોને જોડ્યા, બે સંપ્રદાયોને જોડ્યા, જ્યાં આગળ ગયા ને બાપા ત્યાં બધાને જોડ્યા છે। એમની અતિશય દ્રઢ રૂચિ હતી કે સંપ હોય, કુટુંબમાં સંપ, સત્સંગમાં સંપ। બાપા મુંબઈની અંદર બિરાજમાન હતા અને રાતનો સમય હતો, બાપાના શયન કક્ષની અંદર વિવેક સાગર સ્વામીએ પ્રવેશ કર્યો અને બાપા એકદમ આનંદમાં હતા। બાપા વિવેક સાગર સ્વામીને કહે કે આજે બહુ સારા સમાચાર આપવાના છે। એટલા બધા સ્વામી પ્રફુલ્લિત હતા કે જાણે અક્ષરધામની જમીન મળી ગઈ ને એવો આનંદ સ્વામીના મુખારવિંદ પર દેખાતો હતો। એટલે વિવેક સાગર સ્વામીને આશ્ચર્ય હતું કે બાપા શું આનંદના સમાચાર શું છે? સ્વામીએ કીધું, વિવેક સાગર સ્વામી પણ એ પરિવારને ઓળખતા હતા, સ્વામી કે એક પરિવારના પતિ પત્નીના 30 વર્ષના ઝઘડાનું સમાધાન થઈ ગયું। એનો સ્વામીને એટલો બધો આનંદ હતો કે પ્રફુલ્લિત હતા સ્વામી એકદમ। જ્યારે આપણા ઘરની અંદર આપણે એક થઈએ છીએ ત્યારે આપણા ગુરુ રાજી થાય છે, જે આપણે એ જ કરવું છે ને મૂળ, તો કે એમની દ્રષ્ટિ પ્રસન્ન હોય, એમની છાતી ઠરે આપણને જોઈને, આપણા કુટુંબને જોઈને, અને એમને ઉલટ આવી જાય રાજીપાની, એ તો આપણે જોઈએ છે। તો એના માટે બાપાએ જવાબદારી આપણને સોંપી કે સંપ રાખવાની જવાબદારી તમે બીજા પર ન છોડતા, આપણે જ ખમવાનું, આપણે જ ઘસાવાનું, આપણે જ અનુકૂળ થવાનું, આપણે જ મનગમતું મૂકવાનું, બિલકુલ અપેક્ષા રાખ્યા વિના। આ આપણા ગુરુનો સંદેશ હતો, એ પણ એમણે આપણને જીવીને શીખવ્યું છે। ત્રીજો સંદેશ એ આજે આપણે જોવાના છીએ। સ્વામી બાપા બોચાસણની અંદર હતા 1986ની સાલમાં, દિલ્હી ગાંધીનગર અક્ષરધામના નિર્માણનું કાર્ય ચાલુ હતું, એ નિમિત્તે પરમપૂજ્ય મહંત સ્વામી, પરમપૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને બીજા કેટલાક સંતો સ્વામી બાપાની આજ્ઞાથી વિશ્વ યાત્રાએ ગયા હતા। યાત્રાનો હેતુ એવો હતો કે વિશ્વમાં જ્યાં જ્યાં સારી ટેકનોલોજી હોય, જ્યાં આગળ સારો એનો વિનિયોગ કર્યો હોય, એવા સારા પ્રદર્શનો હોય, એ બધું જોઈને એનું ઓબ્ઝર્વેશન કરવું અને એમાંથી ગાંધીનગર અક્ષરધામની અંદર આપણે શું ઉપયોગ કરી શકીએ એનો વિચાર કરવો, એવા હેતુથી આ વિશ્વયાત્રાએ સંતો જઈને પાછા આવ્યા હતા। બાપા બોચાસણમાં હતા અને ખબર પડી કે આ સંતો આવ્યા છે,
સ્વામી બાપા રૂમમાંથી ઉભા થઈને સામે બહાર આવ્યા અને બોચાસરમાં બહુ જ લાંબી લોબી છે બાપાના રૂમની બહાર. સામેથી સ્વામીએ સંતોને આવતા જોયા અને બાપા દંડવત કરવા માંડ્યા સંતોને. એટલે બધા એકદમ દોડ્યા, પછી મહંત સ્વામી મહારાજ, પછી ઈશ્વર સ્વામી, બધાએ બાપાને રોક્યા, ઉભા કર્યા, સ્વામી બાપા બધાને ભેટ્યા. પછી બાપાના રૂમમાં જઈને બધા બેઠા અને બધા એકદમ બધાનો ઉત્સાહ હતો બાપાને વાત કરવાનો કે અમે શું શું જોઈને આવ્યા. એટલે બધાએ કહ્યું, સ્વામી આવી ટેકનોલોજી અમે જોઈ છે, આપણે આ જોઈ, આપણે આવું કરી શકાય, આપણે આવું કરી શકાય. સ્વામી બાપા શાંતિથી બધાની વાતો સાંભળતા હતા. છેલ્લે બાપા શું બોલ્યા, સ્વામી કે તમે બધી ટેકનોલોજીની વાત કરી, સારી વાતો કરી, પણ અમારી ટેકનોલોજી કઈ છે? સ્વામી બાપા એવું કીધું કે અમારી ટેકનોલોજી કઈ છે? સ્વામી બાપા કે અમારી ટેકનોલોજી એ છે કે દેહ અને આત્મા જુદા છે, એ અમારી ટેકનોલોજી. બાપાના એક વાક્યના આધારે ત્યાં સચ્ચિદાનંદ શોનું નિર્માણ થયું કે આ બાપાની ટેકનોલોજી છે. પેલા બધા સાધનો છે, પણ મેસેજ કયો છે કે આપણે દેહ નથી. પ્રમુખ સ્વામી મહારાજની એક વિશેષતા હતી કે નાની સભા હોય કે મોટી સભા હોય, સામે સાવ આદિવાસી કે અભણ વ્યક્તિ બેઠા હોય કે પછી બાપા યુનોની અંદર પ્રવચન કરતા હોય, કોઈ મોટો ઉત્સવ હોય, એમની જન્મ જયંતિ હોય, એમની સુવર્ણ તુલા હોય, એમની પ્લેટિનમ તુલા હોય, બીએપીએસ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ હોય, રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામની હાજરીમાં સભા હોય, કોઈ પણ વાત હોય, સ્વામી બાપાની વિશેષતા એ હતી કે એક વાત તો પોતે કરે કરે ને કરે જ, એ કહી કે આપણે દેહ નથી પણ આત્મા છીએ. નાના બાળકોને પણ 2004 સાલમાં જ્યારે બાળ પ્રવૃત્તિ સુવર્ણ મહોત્સવ હતો ગાંધીનગરની અંદર, 50 પૂરા થતા હતા બાળકોને, એમાં કલામ સાહેબ પોતે આવ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે બાળકોને સંબોધન કરતા હતા, ગુજરાતીમાં કરતા હતા, કલામ સાહેબને એ ટ્રાન્સલેશન કરીને સમજાવવામાં આવતું હતું કે બાપા શું બોલી રહ્યા છે. એ પ્રવચનની અંદર બાળકોને સ્વામી બાપાએ વાત કરી કે આપણે દેહ નથી, આપણે તો આત્મા છીએ, આપણે અક્ષર છીએ, આપણે બ્રહ્મ છીએ. એ બધી વાત કરતા સાંભળીને કલામ સાહેબને આશ્ચર્ય થયું કે પ્રમુખ સ્વામી મહારાજ બાળકોને આવી ફિલોસોફીની વાતો કરે છે, આટલી ઉચ્ચ કક્ષાની. એ બાળકોને કેટલો રિસ્પેક્ટ આપે છે. હકીકતમાં એ બાળકોને આત્મા રૂપે જોતા હતા, એટલે બાળકોને નાના નહોતા સમજતા. આ વાત થઈ નાના બાળકો સાથેની, પણ દિલ્હીની અંદર 2006 સાલમાં જ્યારે ડોક્ટર કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા હતા, એ વખતે ભારતના રાષ્ટ્રપતિ તરીકે હતા, ત્યારે સ્વામી બાપાએ એમને શું વાત કરી? બાપા કલામને કહે છે કે પોતાને કોઈ ભ્રમરૂપ માને, પછી ગમે તે અપમાન કરે, તિરસ્કાર કરે, પણ પોતે એમ જ માને કે મારી કોઈ જ્ઞાતિ નથી, મારી કોઈ જાતિ નથી, મારો કોઈ હોદ્દો નથી, મારો કોઈ અધિકાર નથી, હું દાસ અને સેવક છું. કોઈ પણ ઉપાધિ થાય તો શાંતિ, શાંતિ અને શાંતિ રહે. આ સિદ્ધ થાય તો આપ મુસલમાન છો, હું હિન્દુ છું, આપ રાષ્ટ્રપતિ છો, હું સાધુ છું, એ ભાવના બધી છૂટી જાય. નાના બાળકને પણ સ્વામી એ જ સંદેશ આપે છે અને ભારતના રાષ્ટ્રપતિને પણ બાપા એ જ સંદેશ આપે છે, જે સાધારણ રીતે આપણે ભૂલી જઈએ છીએ. આપણે સવારે ઉઠીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે આ શરીરને હું માનીને ફરીએ છીએ. હું કોણ? અરીસા સામે જઈને ઊભા રહીએ અને જે દેખાય ને એ હું છું એવું આપણે માનીએ છીએ. દાખલા તરીકે કોઈ ટી શર્ટ પહેરીને આવ્યા હોય અને પછી આપણે પૂછીએ કે તમારો પરિચય શું છે, અને ધારો કે એવો પરિચય આપે કે હું એક ટી શર્ટ છું, મારો કેસરી કલર છે, હું સુરત પાસેની એક ફેક્ટરીમાં જન્મ્યો છું, સૂતરમાંથી હું બનેલો છું અને 2 પછી હું ફાટી જવાનો છું, આવું કોઈ માણસ બોલે તો આપણે કે આનું ફરી ગયું છે. કોઈ બાઇક લઈને આવ્યો હોય અને આપણે કે ઉભો રે બોલે, શું કોણ છે તું? એ કે હું હીરો સ્પ્લેન્ડર છું, ગુડગાંવની ફેક્ટરીમાં જન્મ્યો છું, 80 કિલોમીટરની સ્પીડે, આમ તો 200 કિલોમીટર સુધી જાઉં હું તો, પણ 80 ઉપર તો દોડું જ છું, પેટ્રોલ પીવું છું, 2 મહિને મારી સર્વિસ કરાવવી પડે છે. હવે આ પરિચય એ વ્યક્તિનો નથી, બાઇકનો છે.
પણ વ્યક્તિ પોતે એમ માનવા માંડે કે હું બાઇક છું તો આપણે એવું થયું છે. આ શરીર છે ને એ ટી શર્ટ છે અને આપણે એને પહેરવા વાળા છીએ, આપણે આત્મા છીએ. આ શરીર એક બાઇક છે અને આપણે એને ચલાવવા વાળા છીએ. આ શરીર એક મકાન છે અને આપણે એમાં રહેવા વાળા છીએ. આ શરીર એક સાધન છે અને આપણે એને વાપરવા વાળા છીએ. એ ભૂલી જવાય છે. સ્વામી બાપા વારંવાર સંત આપણને યાદ કરાવે કે આપણે દેહ નથી, આપણે આત્મા છીએ. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કીધું છે, સ્વામી કે આપણે વિચાર નથી કરતા ને એટલે ખબર નથી પડતી દેહ અને આત્મા જુદા છે. જુદા છે ખરા. પછી સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું, સ્વામી કે આપણે ચાવીએ છીએ ને, જમતી વખતે આપણે ચાવીએ છીએ ને, તો સ્વામી કે એમાં છે ને નીચેના દાંત એ સાંભેલા છે અને ઉપરના દાંત ખાંડણિયા છે. ખાંડણિયું નોર્મલી નીચે હોય ને, બરાબર ને, અને સાંભેલું, હવે સાંભેલા તો જતા રહ્યા પણ પેલું ઘરમાં શું હોય છે, પેલું દસ્તા, હા ખલ દસ્તા, તો નીચે જે હોય એ ખાંડણિયું કે ઉપર હોય એને સાંભેલું કહેવાય. પણ ગુણાધીરાનંદ સ્વામી કે આપણી મિકેનિઝમ ઊંધી છે, ઉપરનું સ્થિર છે, નીચેનું હલે છે. સમજાય છે? ટ્રાય કરી જુઓ. સાંભેલા હેઠે છે અને ખાંડણિયા ઉપર છે. સ્વામી કે આનો વિચાર ન કરીએ ને તો આખી જિંદગી ચાવ ચાવ કરીએ ને તો એ ખબર ન પડે કે આ ઊંધું છે. વિચાર કરશું તો સ્વામી કે આપણને સમજાશે કે આપણે દેહ નથી. અને જ્યારે આપણને સમજાશે કે આપણે દેહ નથી ત્યારે આપણું વ્યક્તિત્વ સાચા અર્થની અંદર આધ્યાત્મિક બનશે. જે બાપાએ વાત કરી હતી ને આધ્યાત્મિકતાની વાત, જ્ઞાનની વાત, અજ્ઞાનનું આવરણ હટાવવાની વાત, એ કયો છે? આપણે ભૂલથી માની બેઠા છીએ કે હું દેહ છું, હું દેહ છું, હું દેહ છું. એટલે શું થાય છે? દેહના સુખને આપણે પોતાનું સુખ માનીએ છીએ ને દેહના દુઃખને પોતાનું દુઃખ માનીએ છીએ. દેહનું જે સૌંદર્ય છે એને આપણે પોતાનું સૌંદર્ય માનીએ છીએ અને દેહનું જે કુરૂપ છે એને આપણે પોતાનું કુરૂપ માનીએ છીએ. દેહના સન્માનને આપણે પોતાનું સન્માન માનીએ છીએ અને દેહના અપમાનને આપણે પોતાનું અપમાન માનીએ છીએ. હવે આપણે જોડા પહેરીને જતા હોઈએ અને ધારો કે કોઈ આપણે જોડાને ગાળ દે કે સાવ નકામો છે, સાવ કચરા જેવો છે, તો આપણે કે દે ને બે વધારે દે. મારે શું, આપણે જોડાને ગાળ દે છે ને, મને ક્યાં કોઈ દે છે? આ શરીર એક જોડો છે. પણ આપણને એમ કે તું જાડિયો છું, તું કાળિયો છું, એવું કહેવા દો ને. આપણે શું કેમ માની લઈએ મને કે છે? આપણે ક્યાં એવા છીએ? શરીરને પોતાનું રૂપ માની બેસીએ એટલે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિની સાંકળો આપણને બાંધી રાખે છે. એમાં માન સન્માન એને લીધે સત્સંગની અંદર ધક્કો લાગી જાય, એની અંદર ઘણી વખત ખોટું લાગી જાય કે મારું સચવાયું ને ન સચવાયું. ગુણાદિતાનંદ સ્વામી ગોરખોખરવાળામાં હતા. ચોમાસાનો આના જેવો વખત હતો. બહાર ઝીણો વરસાદ ચાલે એટલે પેલો ગારો થયેલો હોય તો વ્યવસ્થા એવી હતી કે મંદિરની અંદર કોઈ પ્રવેશ કરે તો બાલ ત્યાં પાણીની ડોલ રાખી હતી, ત્યાં પગ ધોઈ અને પછી બધા અંદર આવવાનું, કારણ કે પાથરના ઉપર પગ ખરાબ હોય તો બગડે એટલા માટે. તો હરખા પટેલ ગામના મોટા માણસ કહેવાય, કથામાં જ આવતા હતા, સભામાં જ આવતા હતા, પણ એ સીધે સીધા આવવા ગયા. ગુણાતીતાનો સ્વામી કથા કરતા હતા ને એને જોયું પટેલ એમને માહેલે આવે છે, એટલે એને કીધું કે પટેલ પગ ધોઈને અંદર આવજો. બસ આટલું કીધું ને એમાં તો પટેલને એટલું બધું દુઃખ લાગી ગયું, એટલું બધું દુઃખ લાગી ગયું કે પગ ધોવા ન ગયા, સીધા ઘરે જ જતા રહ્યા. કથામાં જ ન આવ્યા, બીજે દિવસે ન આવ્યા, ત્રીજે દિવસે ન આવ્યા. એટલે ગુણાતીતાનંદ સ્વામી કેમ હરખા પટેલ કેમ દેખાતા નથી? કોક બોલાવો તો ખરા એમને. તે કોક એમની પાસે જઈને કીધું પટેલ ગુણાતીતાનંદ સ્વામી તમને યાદ કરે છે, કેમ સભામાં નથી આવતા? એ કે સ્વામીને કહેજો કે હરખો પગ ધોઈને પછી આવશે. પ્રમુખ સ્વામી મહારાજ આજથી 15-ક વર્ષ પહેલા સારંગપુરમાં કથા વાર્તા કરતા હતા સભામાં. સ્વામી બાપાએ આ પ્રસંગ કીધો અને પછી બાપા એવું બોલા કે હરખો પટેલ પગ ધોવા ગયો, હજી નથી આવ્યો. હજી એટલા 200 વર્ષ થઈ ગયા. એ તો પોતાને ઓળખે ને, જીવ ક્યાંથી ક્યાં ગયો બધી ખબર હોય તો અદભુત સત્સંગ. પણ જો આપણું કોક આટલું મરોડે ને
એટલે આપણે દેહ ભાવને લીધે ખોટું લાગી જાય, અપમાન થઈ જાય, ખેંચતાણ થાય, ઝઘડા થાય. બધા જ ઝઘડાઓનું મૂળ છે ને આ દેહાભિમાન જ છે. કુટુંબના કોઈ પણ ઝઘડા હશે ને મૂળમાં જશો તો શું છે, આપણે પોતાને દેહ માનીને બેઠા છીએ, એટલા માટે બધા જ ઝઘડા ત્યાંથી શરૂ થાય છે. તો આપણને બાપા આ વાત વારંવાર કહેતા, છેલ્લે સુધી પોતે કહેતા, સ્વામી કહે કે આપણે છે ને શબ્દોને એવી રીતે ન ધારવા કે મને આને આમ કીધું, મને આને તેમ કીધું. આપણે પોતાનું સ્વરૂપ વિચારી લેવું. આને લીધે કેવી ગ્રંથિ બંધાય છે, કેવી ગ્રંથિ બંધાય છે. ગાંધીનગરની અંદર એક કિશોર 18 વર્ષનો એક સંતને મળવા માટે આવ્યો. બહુ મૂંઝાયેલો હતો. એ કહે કે સ્વામી મને આત્મહત્યાના વિચારો આવે છે. એટલે સંતે શાંતિથી બેસાડીને પછી એને પૂછ્યું કે શું દુઃખ છે તને. એ કહે કે સ્વામી મને ખીલ બહુ થાય છે અને મટતા નથી. હવે એ દુઃખ એને એટલું બધું લાગતું હતું કે એને તો હવે જીવવાનો જ કોઈ મતલબ નથી. બરાબર છે, ચલો કોઈને ચહેરા ઉપર ખીલ થાય તો એને થોડી ચિંતા થાય, એનોય વાંધો નથી. એની થોડી ઘણી દવા કરાવે, એનોય વાંધો નથી. પણ એને આટલું બધું મહત્વ કે પછી જીવવા જેવું ન લાગે. જ્યારે દેહ ભાવ આપણા ઉપર સવાર થઈ જાય છે ને ત્યારે દશા આવી થાય છે. આત્મવિચાર જ્યારે કરીએ ત્યારે આપણને એ ખ્યાલ આવે છે કે આપણે તો સચ્ચિદાનંદ છીએ. આ દેહ ક્યાં આપણું સ્વરૂપ છે? બ્રહ્મ છીએ આપણે. આ દેહ તો નાશવંત છે અને આત્મા તો અવિનાશી છે. આપણને બધાને ખબર છે કે એક સમય એવો આવશે આપણે જે શરીરને લઈને ફરીએ છીએ, આથી 100 વર્ષ પછી એ શરીરની શું દશા હશે કહો તો? સૌથી પહેલા તો વાળ જ બળી જશે, જેની હેરસ્ટાઈલમાં કેટલો દાખલો કરીએ છીએ આપણે. પણ પેલી 5 મિનિટની અંદર તો વાળ 5 મિનિટ નહીં થાય. અગ્નિ સંસ્કાર પછી કેટલી વાર લાગશે કહો? આ વાળને જતા 5 મિનિટ પૂરી નહીં લાગે, પહેલા જે જવાના છે. તો ગયા વાળ, જે ચામડીને આપણે આટલી જતન કરીએ છીએ, ગઈ ચામડી રાખ થઈ ગઈ. હાડકાના ટુકડાય હાથમાં નથી આવતા, ધૂળ ભેગી ધૂળ થઈ જવાની છે. એ શરીરને આપણે કેમ એટલું મહત્વ આપીએ છીએ? આપણે કોણ છીએ? ગઈકાલે જેમની સાથે આપણે વાતો કરતા હતા, ગઈકાલે જેમની સાથે આપણે ચા પાણી પીતા હતા, તો આજે જતા રહ્યા, મગનભાઈ જતા રહ્યા આપણે બોલીએ, પણ મગનભાઈ તો એમને જ છે, હાથ એમને એમ છે, પગ એમને એમ છે. આમ જુઓ તો એ આંખો જો કોઈ વાપરી લે મૃત્યુ પછી તરત, તો આંખો એમને એમ છે, કિડની ઓલરાઈટ છે, હાર્ટ એવું એવું છે, બ્રેઇન એમને જ પડ્યું છે, કઈ પ્રોબ્લેમ જ નથી. તો ગયું શું? આ પડ્યું તો હાર્ટે પડ્યું છે ને કિડની પડી છે ને અંદરથી નીકળી શું ગયું? મગનભાઈ ગયા, પણ ગયા કોણ? એ જે નીકળી જાય છે ને એ આપણે છીએ, અને જે પડ્યું રહે છે ને એ શરીર છે. દેહ નાશવંત છે અને આત્મા અવિનાશી છે. દેહ જડ છે અને આત્મા ચૈતન્ય છે. જડ છે, શરીરની પાસે આપણે આઈસ્ક્રીમ મૂકીએ છીએ તો એને કોઈ સુખ કે દુઃખનો અનુભવ જ નથી થતો. અને આપણે જગાડીએ છીએ કે મગનભાઈ જવાબ નથી આવતો. ઘરની અંદર કોઈ વ્યક્તિ હોય અને આપણે બારણું ખખડાવીએ કે મગનભાઈ, તો મગનભાઈ બારીએથી આવે બાર કે બોલો શું છે, અથવા બારણે આવે એમ આપણને કોઈ બોલાવે, આપણે સૂતા હોય ભર ઊંઘમાં કોઈ બોલાવે, એટલે આપણે કાનથી આવીને સાંભળીએ છીએ, આંખથી આવીને જોઈએ છીએ, મોઢેથી આવીને બોલીએ છીએ. પણ જ્યારે અંદરથી જતો રહ્યો ત્યારે આંખથી કોઈ જોવા વાળો નથી, કાનથી કોઈ સાંભળનારો નથી. ઘર ખાલી થઈ ગયું છે, હવે ઘરને ખખડાવો, ઘર થોડું જવાબ આપશે? આ મકાન છે, ખાલી થઈ ગયું. તો દેહ જડ છે અને જે અંદર ચૈતન્ય છે ને એ તો આપણે આત્મા છીએ. દેહ વિકારી છે ને આત્મા અવિકારી છે. વિકારી એટલે શું? પરિવર્તનશીલ. એક વખત એવો હતો જ્યારે આપણે આવડા હતા, એક વખત એવો થયો આપણે આવડા થયા, એક વખત એવો છે આપણે આવડા થઈ જશું. મુઠ્ઠી રાખ, પરિવર્તનશીલ, વિકારી એ આપણે છીએ જ નહીં. આપણા આખા જિંદગીના ફોટા આપણે મૂકો તો બધા જુદા જુદા લાગશે, એમાં આપણે કોણ? આ ઉપરનું છે એ ફર્યા કરે છે, અંદરનું સાયન્સ તો એવું કહે છે કે 5 વર્ષની અંદર શરીરના બધા કોષ બદલાઈ જાય છે, બધા કોષ 5 વર્ષમાં. તો જો આપણે 30 વર્ષ થયા હોય ને તો 6 શરીર બદલાઈ ગયા આ જન્મમાં જ, તો આપણે તો જુદા જ છીએ. એટલે શરીર વિકારી છે, આત્મા અવિકારી છે. અને શરીર દુઃખરૂપ છે
અને આત્મા પરમ આનંદરૂપ છે। સત્સંગ કરતા કરતા આ શબ્દોનું મનન પણ જરૂરી છે। એ કરવાથી આપણા સત્સંગની અંદર ઊંડાણ આવે છે, એનાથી આપણા અંતરમાં શાંતિ થાય છે અને આપણે આ સંસારના સુખ અને દુઃખથી પર થતા જઈએ છીએ। સ્વામી બાપાએ આપણને અનેક વખત આ વસ્તુ બતાવી છે। જ્યારે 1998ની સાલમાં બાપાની બાયપાસ સર્જરી કરવામાં આવી, એ વખતે ડોક્ટર સુબ્રમણ્યમના મદદનીશ તરીકે ડોક્ટર નિલેશ પટેલ હતા લેનોક્સિલ હોસ્પિટલના, એ પણ બહુ આગળ પડતા ડોક્ટર છે। તો જ્યારે 2000ની સાલમાં બાપાની ગુરુ પૂર્ણિમા ઉજવાય બાપાની હાજરીમાં લંડનની અંદર, એ વખતે ડોક્ટર નિલેશ હાજર હતા અને એણે સભાની અંદર વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજની જ્યારે બાયપાસ સર્જરી કરવાની થઈ ત્યારે અમે લોકો સેવામાં ભેગા હતા। એ કહે છે કે લેનોક્સિલ હોસ્પિટલમાં મારો વર્ષોનો અનુભવ છે કે કોઈ એક વીઆઈપી માણસને સાચવવાને તો બીજા 25 માણસને સાચવવા સહેલા, પણ એક વીઆઈપીને સાચવવા અઘરા, એવી વીઆઈપીની ફરિયાદો હોય। પ્રમુખ સ્વામી મહારાજની ટ્રીટમેન્ટ અમને કરી, અમને ખબર જ ન પડી કે સ્વામી તો વીઆઈપીઓના પણ વીઆઈપી છે। પછી એને વાત કરી કે બાપા કોઈ દિવસ કોઈ ફરિયાદ ન કરતા, એ હંમેશા એક જ વાત કરતા, સ્વામી કે આ તો બધા દેહના ભાવ છે અને આપણે તો આત્મા છીએ। તો એ કે મને એ વખત એવો પ્રશ્ન થતો કે દેહના ભાવ છે પણ દેહને દુઃખ તો થાય કે ન થાય, મને આવો વિચાર આવ્યા કરતો। પણ જ્યારે ઓપરેશન પૂરું થયું એના બીજે દિવસે હું આર્ટરિયલ પંક્ચર કરતો હતો સ્વામીશ્રીને, અહીં એની વેઇનની અંદર કંઈક આર્ટરીની અંદર। તો એ વિચાર એ વખતે કે હું સ્વામીના મુખ સામે જોતો હતો, કારણ કે આર્ટરિયલ પંક્ચર એક એવી પ્રોસેસ છે કે એની અંદર ગમે તેવો હોય ને એને ચીસ પાડી ઉઠે, ગમે તેવી સહનશીલતા હોય ને એનાથી સહન ન થાય। પણ જ્યારે સ્વામી બાપાને હું આ કરતો હતો ત્યારે મેં જોયું, સ્વામી એક સંત સાથે વાતો કરતા હતા, આખી પ્રક્રિયા મેં પૂરી કરી, સ્વામીશ્રી ઓહંકારો તો કર્યો જ નહીં પરંતુ એમના કપાળની કરચલી પણ બદલાણી નહીં, ત્યારે મને ખબર પડી કે દેહ અને આત્મા જુદા કોને કહેવાય। અનુભવ કર્યો એમણે કે સ્વામી બાપા પોતે વર્તતા હતા આ રીતે। છેલ્લે જ્યારે 2012ની સાલમાં બાપાને પેલું પેસમેકર મૂકવામાં આવ્યું, ડોક્ટર તેજસ પટેલે ઓપરેશન કર્યું, એમને આવો જ અનુભવ થયો। આખા ઓપરેશન દરમિયાન હવે એને તો એનેસ્થેસિયા આપી શકાય એમ હતો નહીં બાપાની ઉંમર પ્રમાણે, એટલે જનરલ એનેસ્થેસિયા નહોતો આપ્યો, લોકલ તો ઉપર અસર કરે અંદર નહીં। તો એ વખતે આખી પ્રોસેસ એમણે એમને પૂરી કરી, સ્વામીશ્રીને પૂછ્યું કે સ્વામી કે દુખે છે, સ્વામી કે ના મને કાંઈ નથી થતું। એમને થયું કે આ દેહાતીત દશા છે, બાકી આવું સંભવી શકે નહીં। સ્વામીશ્રી દેહ છતાં દેહથી પર વર્તતા હતા અને આપણને શીખવતા હતા। જ્યારે આપણે એવી ચિંતા કરીને દેહની પીડા વધી જાય, હોય તો ખરી દેહમાં પીડા પણ આપણે બહુ ચિંતા કરીએ ને તો ખરેખર દેહભાવ એવો છે ને કે આપણા દુઃખને એક્સપાન્ડ કરીને બતાવે છે। જેમ હું બોલું છું ને તો અવાજ મોટો થાય છે ને, એમ્પ્લિફાય થાય છે ને, એમ આપણા દુઃખને એમ્પ્લિફાય આપણે કરી નાખીએ દેહભાવને લીધે। નહીં આગળ શિયાળો આવે ને કે બહુ શિયાળો થયો મરી ગયા, ઉનાળો આવે ને કે આટલી બધી ગરમી મરી ગયા, અને આ ચોમાસું આવે આટલો બધો વરસાદ પડ પડ કરે આ તો બંધ જ નથી તો મરી ગયા। તો જીવસમાં કેટલી વખત આપણે જીવતા જીવતા મરી જઈએ છે। દુઃખને એમ્પ્લિફાય કરવાની જે આપણી આદત છે ને એના મૂળની અંદર શું છે, આપણો દેહભાવ। એટલે બાપાનો સંદેશ છે, ભલે આપણને એવું લાગે કે આ તો બહુ એબસ્ટ્રેક્ટ વિચાર છે, આ તો કઈ સમજાતું નથી કે આત્મા શું છે ને આપણે આ દેહથી પર છીએ, ભલે કદાચ બહુ ઝાઝું સમજાય નહીં, પણ આપણા ગુરુએ આપણને શીખવ્યું છે ને એટલે રોજ દિવસમાં એટલીસ્ટ એક વાર વિચાર તો કરવો કે આપણે દેહ નથી પણ આપણે આત્મા છીએ। એમ કરતા કરતા આપણી જ્ઞાન ચક્ષુ અંદરથી ખુલતા જશે। તો પ્રમુખ સ્વામી મહારાજનો એક સંદેશ આ હતો કે આપણે દેહ નથી આત્મા છીએ। એમાં આપણને કદાચ કોઈ ગમે તે કે તો આપણે માથે ન લેવું, પ્રોબ્લેમ ક્યાં થાય છે? એક હેનરી નામનો બાળક હતો અમેરિકામાં, હવે ખબર નહીં પણ કેમ છે, કોણ જાણે કેમ, પણ એને એવું મનમાં ફિટ થઈ ગયું ને કે હું ઘઉંનો દાણો છું, આવું એના એના મનમાં સેટ થઈ ગયું। એટલે આમ નોર્મલ લાઈફ જ જીવતો હોય બીજાની જેમ, પણ જ્યારે કોઈક પક્ષીને જુએ ને, કુકડાને જુએ, કંઈક ચકલાને જુએ, એટલે એકદમ એ ગભરાઈ જાય, પરસેવો પરસેવો થઈ જાય, એકદમ ત્યાંથી ભાગી જાય, ધબકારા વધી જાય, કેમ એ કે આ મને ખાઈ જશે, હું ઘઉંનો દાણો છું અને આ મરઘો મને ખાઈ જશે।
એવે એના પેરેન્ટ્સ નથી અને શું આવું થઈ ગયું છે એટલે ડોક્ટર પાસે લઈ ગયા સાયકાયટ્રિસ્ટ પાસે. સાયકાયટ્રિસ્ટે બધું એને પૂછ્યું અને પછી એને કાઉન્સેલિંગની શરૂઆત કરી. એટલે પછી એક સિટિંગ થયું, બે સિટિંગ થયા, ત્રણ સિટિંગ થયા. એને સમજાવતા ગયા કે જો ભાઈ હેનરી તું તો માણસ છે, આમ આ ઘઉંનો દાણો તો કેવો હોય તું જો, તું એના જેવો છું. ધીમે ધીમે કરતા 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 સમજાવતા સમજાવતા એને બરાબર ફિટ થઈ ગયો કે બોલ હવે તું કોણ છે. હેનરી કે હું માણસ છું. તો કે તું ઘઉંનો દાણો ના, હું ઘઉંનો દાણો નથી, હું માણસ છું. વાત પતી ગઈ. ચલો કે હવે આ સાજો છે, લઈ જવાને. એને દવાખાનામાંથી બહાર લઈ જતા હતા અને રસ્તામાં પાછો એક મરઘો દેખાણો, અને દેખાડો ને પાછો આ ભાગ્યો કે ઓય માડી. એટલે એના બાપને થયું હવે આ તો હજી ભાગે છે. એટલે એને ફરી ડોક્ટર પાસે લઈ ગયા. જઈને કીધું કે સાહેબ આ તો હજી મરઘાને જઈને ભાગે છે. તો ડોક્ટરે કીધું કે બેસ, તું કોણ છે? કે હું હેનરી છું. તું માણસ છે ને? એ કે હા હું માણસ છું. કે તું ઘઉંનો દાણો નથી? કે ના હું ઘઉંનો દાણો નથી, હું તો માણસ છું. તો કે તું પેલા મરઘાને જોઈને ભાગે છે કેમ? એ કે સાહેબ મને ખબર છે, મને ખબર છે કે હું માણસ છું, હું ઘઉંનો દાણો નથી. મરઘાને ક્યાં ખબર છે? એ તો ખાઈ જ જશે. એટલે હજી બરાબર બેઠું નથી. અરે હું એમ માનું છું કે ચલો ભાઈ હું તો આત્મા છું, પણ લોકો તો મને શરીર જ જુએ છે ને. આ ચિંતા આપણને સતાવે છે કે મારો દેખાવ બરાબર નથી, મારી હેરસ્ટાઈલ બરાબર નથી, મારું નાક બરાબર નથી, મારી હાઈટ બરાબર નથી, હું હેન્ડસમ નથી, મારી સ્કિનનો કલર બરાબર નથી, મારું પેટ બરાબર નથી. અરીસા સામે ઊંચાઈને ઉભા રહે અને લઘુતા ગ્રંથિ શરૂ થાય. અમારી પાસે એક બુક છે સારંપુરની અંદર, એમાં એવું લખ્યું છે કે 94% અમેરિકન પુરુષો એવા છે કે જે લોકોને અસંતોષ છે કે મારો દેખાવ બરાબર નથી, 94%. અને 99% અમેરિકન લેડીઝ એવી છે કે જેને એવું દુઃખ છે કે મારો દેખાવ બરાબર નથી. હવે અમેરિકામાં નહીં, બધે એવું હશે, આ તો એ લોકોએ સર્વે કર્યો એટલે એને ખબર પડી. પણ એને લીધે આપણે આપણે રૂંધાયેલા રહીએ છે, જે કરવાનું છે નથી કરી શકતા, અને દેહની અંદર બંધાયેલા ને બંધાયેલા રહીએ છીએ. એટલે આ વિચાર જ્યારે આપણે કરીએ સત્સંગના બળથી, સત્પુરુષના બળથી, ગુરુના વચનથી, ત્યારે આપણને અંતર પ્રકાશ લાગતો જાય છે અને એક જુદા પ્રકારનો આત્મવિશ્વાસ પ્રગટ થાય છે કે આપણે તો દેહ નથી, આપણે તો આત્મા છીએ, બ્રહ્મ છીએ, અક્ષર છીએ, ગુણાતીત છીએ, અને ભગવાન આપણા આત્માની અંદર અખંડ બિરાજમાન છે. તો સ્વામી બાપાનો આ સંદેશ હતો કે આપણે દેહ નથી પણ આત્મા છીએ. બીજો એક સંદેશ છે બાપા વારંવાર આપતા હતા, એ એમના જીવનમાં એકદમ સૂત્રની જેમ વણાઈ ગયેલી વાત હતી. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત એમના સેવક દેવચરણ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો અને એમણે એવું કીધું કે સ્વામી તમે આટલો બધો ભીડો શું કામ બેઠો છો, કેમ આટલું બધું વિચરણ કરો છો? હવે તમે થોડું વિચરણ ઓછું કરો, તમે થોડો આરામ કરવાનો રાખો, તમારી ઉંમર થતી જાય છે. સ્વામી બાપાને આ બધી વાત કરીને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્ય બોલ્યા. એમણે કીધું કે દેવ શાસ્ત્રીજી મહારાજે એટલું બધું સુખ આપ્યું છે ને કે પગ વાળીને બેસાય તેમ નથી. સ્વામી શ્રીના જીવન સૂત્રની અંદર જો એકદમ મધ્યમાં કોઈ પહોંચે તો એમાં ગુરુની ભક્તિ જોવા એને મળે. જિંદગીભર સ્વામી ગુરુને કેન્દ્રમાં રાખીને જીવ્યા છે, એ ક્યારેય ગુરુને ભૂલ્યા નથી. ગુરુની અંદર એમણે સંપૂર્ણ દિવ્ય ભાવ જોયો છે, ગુરુની અંદર એમણે ભગવાનનું સુખ અનુભવ્યું છે, ગુરુને ભગવાનનું સ્વરૂપ જાણીને પોતે જીવ્યા છે. રાજકોટની અંદર બાપા બિરાજમાન હતા 1991 સાલમાં, અને એ વખતે બાપા એક સભાની અંદર હતા અને સભા પૂરી કરીને મંદિરે પાછા આવ્યા. ગાડીમાંથી ઉતરતા હતા અને એક યુવાન બાપાની પાસે આવ્યો, નવો જ હતો. આવીને સીધું એમણે સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. સ્વામી કે પૂછ, ત્યાં રસ્તા ઉપર જ. તો પેલો યુવાન કે તમે ભગવાનને જોયા છે? એટલે સ્વામી એકદમ સહજતાથી કે સ્વામી કે હા અમે ભગવાનને જોયા છે. પછી બાપા કે અમે ભગવાનને જોયા છે એનો તો અમને આનંદ છે, અને અમે ભગવાનને જોયા છે એટલે તો અમે ભગવાનની વાત કરીએ છીએ. તો પેલા યુવકે કીધું કે તમને તાદૃશ
भगवान ने जोया छे तमने तादृश अनुभव छे? स्वामी के हा अमने तादृश अनुभव छे। तो पेलो युवक के तो मने देखाड़ो ने। त्यारे योगी बापा प्रमुख स्वामी महाराज के एना माटेनो एकज उपाय छे, गुरुना वचन मां अतिशय दृढ़ विश्वास राखीने मंडो तो भगवान नो दर्शन थाय थाय ने थाय। पछी बापा एक वात करी, स्वामी के अमने तो गुरु मां ज भगवान ना साक्षात दर्शन थाय छे। आ दृष्टि बापाए आपने आपी थी, जे हजारों वर्षो थी आपने त्या बोलातो आव्यो छे, गुरुर ब्रह्मा गुरुर विष्णुर गुरुर देवो महेश्वरः गुरुः साक्षात परम ब्रह्म तस्मै श्री गुरवे नमः। स्वामी बापा जीवता था, गोंडल नी अंदर स्वामी बापाए दीक्षा लीधी, पछी तरत ना समय नी अंदर सवारना पोरमा वहेला स्वामी घनश्याम महाराज पासे दौड़ीने गया, कारण के समाचार एवा आव्या था कि शास्त्रीजी महाराज आव्या छे अने गुरु शास्त्रीजी महाराज ऊपर छे घनश्याम महाराज पासे। जेवा स्वामी घनश्याम महाराज ना खंड मां पहोंच्या तो ए वखते शास्त्रीजी महाराज तो त्यां नहोता, पण साक्षात घनश्याम महाराज ए त्यां पग ऊपर पग चढ़ावीने बैठा था। स्वामी अमदावाद नी अंदर 2007 मां कहता था, त्यारे स्वामी पोते देखाय बेसीने बताव्यू के घनश्याम महाराज केवी रीते बैठा था। स्वामी के हूँ नहीं बेसतो, एक पग नीचे राखी ऊपर चढ़ावीने एवी रीते घनश्याम महाराज बैठा था। तो स्वामी कहे के ए वखते घनश्याम महाराज ने जोया ने, हवे आ तो चमत्कार कहेवाय। मूर्ति जारे तमने हरती फरती देखाय केटलो मोटो चमत्कार। तो बाबा घनश्याम महाराज ने पगे लाग्या, पण पेलो प्रश्न शुं पूछो, स्वामी के शास्त्रीजी महाराज क्यां छे? आवुं घनश्याम महाराज ने पूछो, एटले घनश्याम महाराज के नीचे गया हशे। स्वामी तरत शास्त्रीजी महाराज ने शोधवा माटे नीचे आव्या। कोई वर्षो पछी बापा ने प्रश्न पूछे कि बापा आ घनश्याम महाराज तमने साक्षात दर्शन आपे छे, तमारी साथे वातो करे छे, अने तमे शास्त्रीजी महाराज पासे दौड़िया, त्यां उभा ना रह्या तमे, एनुं शुं कारण? ए वखते स्वामी बापाए कीधु, प्रमुख स्वामी महाराज के गुरु नी अंदर साक्षात भगवान ना स्वरूप नो भाव अमने आवी गयो तो। अने स्वामी के आपणे नवी नवी दीक्षा लीधी थी, एटले स्वामी के गुरु नी अंदर एटलू बधुं खेंचाण हतुं के क्यारे आपणे शास्त्रीजी महाराज पहोंचता, क्यारे एमना दर्शन करी, एटलो बधो स्वामी के एमां प्रेम हतो। तो हरतो फरतो भगवान नु स्वरूप ए आ गुरु छे। शास्त्र नी अंदर तो आ वात छे, वचनामृत नी अंदर तो आ वात छे, श्रीमद भागवत नी अंदर तो आ वात छे, भगवद गीता नी अंदर तो आ वात छे, परंतु मूर्तिमान जीवता था प्रमुख स्वामी महाराज आ सिद्धांत ने जीव्या के गुरु मां भगवान ना दर्शन करवा। एमने पोताना जीवन में जे कई क्रियाओं करी, हमेशा मन में एक ज विचार रहतो के गुरु केम राजी थाय, गुरु केम राजी थाय। साई बापा त्यां आफ्रिका नी अंदर हता 1995 नी साल मां, अने ए वखते एक प्रश्नोत्तरी नी अंदर बापा ने प्रश्न पूछवामां आव्यो हतो के तमने शास्त्रीजी महाराज अने योगी बापा नो अखंड अनुसंधान केवी रीते रह्या करे छे? त्यारे बापाए कीधु के आपणे जेने राजी करवा माटे बधुं करता होईए एनुं अनुसंधान सहેજે રહ્યા કરે। સ્વામી બાપાના જીવનનો ધ્રુવ વિચાર, એમને પૂછ્યું તું કયો વિચાર તમારા મનમાં અખંડ રહ્યા કરે છે? સ્વામી કહે કે મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજને યોગી બાપા કેમ રાજી થાય એ વિચાર મને ક્યારેય મટતો નથી, એ અખંડ રહ્યા કરે છે। સ્વામીશ્રીએ જે સખત પુરુષાર્થના જીવનમાં કર્યો ને, 18,000 ગામડા ફરીને 7.5 લાખ પત્ર લખીને 2.5 લાખ ઘરોમાં જઈને રાત દિવસ એક કરીને નિર્જળા ઉપવાસ હોય, 102 ડિગ્રી તાવ હોય, અને 102 ડિગ્રી તાવની અંદર 122 ઘરોની અંદર સ્વામીશ્રી પોતે ફર્યા હોય, અને પછી 4 ગામનું વિચરણ કરીને રાતના 12:30 વાગે સભા કરીને બાપા સૂતા હોય, હવે આ તો વિશ્વવિક્રમ કહેવાય એવા સ્વામીના પ્રસંગો છે। ફિલાડેલ્ફિયાની અંદર શરૂ કર્યું, સાંજના 4 વાગે પધરામણી શરૂ કરી સવારના 4 વાગ્યા સુધી। હવે આ બધા રેકોર્ડ આપણે જો ભેગા કરીએ ને તો 1.5 ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ પ્રમુખ સ્વામીના રેકોર્ડથી જ ભરાઈ જાય। આવું વિચરણ વિશ્વવિક્રમી સ્વામીશ્રીએ જે ભીડો વેઠ્યો છે, જે દાખલો કર્યો છે, તો કોઈ પણ માણસ કોઈ મોટિવેશન વગર આટલું બધું ના કરી શકે। એમને પ્રેરક બળ કયું હતું? સાધારણ રીતે માણસને પ્રેરક બળ હોય છે ભૌતિક સંપત્તિ, એમની ઈચ્છા તો એમના અંતરમાં હતી જ નહીં। બીજું એક પ્રેરક બળ હોય છે માન સન્માન પ્રતિષ્ઠા પદ, એને પ્રાપ્ત કરવા માટે માણસ ગમે તેટલો પ્રયત્ન કરે એને થાક ન લાગે એ કરી નાખે, બહુ ભીડો વેઠે, પણ બાપાના જીવનમાં આપણે જોઈએ છીએ એમના જીવનમાં માન નથી,
એમને અહંકાર નથી, એમને કઈ કોઈની પાસેથી જોઈતું નથી, તો શું કામ આટલો બધો દાખલો કરે? જો અંદર જઈને આપણે જોઈએ ને તો એક જ વિચાર હતો એમની નજર સમક્ષ, એ હતું મારે ગુરુને રાજી કરવા છે. 1986 ની સાલમાં સારંગપુરની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમે આમ લૌકિક દ્રષ્ટિએ જોઈએ, આમ તો તમે અનાદિ સિદ્ધ પુરુષ છો, પણ લૌકિક દ્રષ્ટિએ તમે ચાણસદ જેવા નાના ગામડાની અંદર એક ખેડૂત પરિવારની અંદર તમે જન્મ્યા, હવે શું એક્સપોઝર શું હોય નાના ગામડાની અંદર ખેડૂત પરિવારમાં જન્મેલો નાનો છોકરો, પણ અત્યારે વિશ્વવ્યાપી જે તમે આટલો મોટો સમાજ ઉભો કર્યો અને લાખોના હૃદયની અંદર તમે બિરાજમાન થયા, તો આટલી મોટી તમે સિદ્ધિ પ્રાપ્ત કરી એનું રહસ્ય શું છે? આવો પ્રશ્ન બાપાને પૂછો, સંતોએ જ પૂછો. પ્રમુખ સ્વામી મહારાજે સીધો જવાબ આપ્યો, સ્વામી કે સિદ્ધિનું એક જ રહસ્ય, સાચા ગુરુ મળ્યા અને ગુરુને રાજી કર્યા, આમાં બધું આવી જાય છે. એમણે આપણને સિદ્ધિનો માર્ગ બતાવી દીધો કે જો ગુરુ સાચા મળી જાય અને જો સાચા ગુરુને આપણે ખરેખરા રાજી કરી દઈએ ને તો આ લોકની કે પરલોકની કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવાની બાકી રહેતી નથી, બધું જ ગુરુ કૃપાથી થઈ જાય છે. ગુરુ કૃપા હિ કેવલમ શિષ્ય પરમ મંગલમ, એમની કૃપા એ જ આપણું પરમ મંગલ બની જાય છે. એટલે સ્વામી બાપાનો આ ચોથો જીવન સંદેશ કયો છે કે આપણા જીવનના કેન્દ્ર સ્થાનમાં ગુરુ આવી જાય, એમને રાજી કરવાનો વિચાર આવી જાય. જો એ થઈ જાય ને આપણા જીવનમાં તો પછી કોઈ દિવસ આપણે પસ્તાવાનો વારો ના આવે. કેમ? કારણ કે આપણને એ વિચાર રહ્યા કરે કે આનાથી સ્વામી રાજી થશે કે કુરાજી થશે. આપણે ન કરવાનું હોય એ કરતા અટકી જઈએ. સ્વામિનારાયણ ભગવાનના વખતની અંદર સુરા ખાચર હતા, જસદણ ગામની અંદર ગયા હતા. જસદણના દરબાર આમ તો એમના સગા થતા હતા, પણ સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે પૂર્વગ્રહ હતો. આ સુરા ખાચર સ્વામિનારાયણના ભગત થઈ ગયા છે એટલે મનમાં થોડો ડંક તો હતો કે આ કેમ બગડી ગયા અને કેમ સ્વામિનારાયણમાં જોડાઈ ગયા, એ તો મનમાં હતું જ, પણ એવું મોઢા મોઢ કે નહીં, એ તો પછી દરબારી રીત. પછી ઉતારો આપ્યો તો રાતના સરસ મજાનો એક ઘરની અંદર પ્લાનિંગ કરી રાખ્યું હતું કે આ ભગત કહેવાય છે પણ ભગતને ઊંધા પાડવા આપણે, આવું નક્કી કરીને બેઠા હતા. અને અડધી રાત્રે એક એવી જે સ્ત્રી હતી એને એના ઘરે મોકલી. સુરા ખાચર ઘરમાં એકલા સૂતા હતા, બારણાને સાંકળ દઈ રાખી હતી. બાર ખખડાવી પેલી બાઈ આવીને અને કીધું કે બારણું ખોલો. સુરા કાચરે જોયું કે કોઈ મહિલાનો અવાજ છે એટલે એમણે કીધું કે બેન તમે સવારે આવજો, અત્યારે નહીં. પેલા બેન કહે કે પણ બાપુ આ તમે જે ઘરમાં ઉતરા ને મારું ઘર છે, તમારું ઘર હોય તો ભલે રહ્યું પણ અત્યારે હું ખોલીશ નહીં. પેલા બેને એવું કીધું કે પણ બાપુ મારું નાનું છોકરું એ માંદું પડ્યું છે અને એની દવા આ ઘરમાં પડી છે એટલે મારે લેવા આવવું પડે એમ છે, હવે શું કરવું? બારણું ખોલવું પડ્યું. પેલા મહિલા ઘરની અંદર પણ આવ્યા અને પછી એમણે સુરા ખાચરની સામે એવી ચેષ્ટાઓ કરવા માંડી. સુરા ખાચર 5 સેકન્ડમાં સમજી ગયા કે શું થઈ રહ્યું છે. સાધારણ માણસ હોય તો લપટાયા વગર રહે નહીં, એકાંત હોય, રાત્રિનો સમય હોય અને સામેથી આવું થતું હોય. મોટા મોટા ઋષિમુનિઓ પણ લપસી પડ્યા છે ત્યારે સુરા ખાચર શું હિસાબમાં? એ તો કઈ શાસ્ત્રના ભણેલા નહોતા, એને કઈ યોગ સાધનાઓ કરી નહોતી. એમનું આમ સ્થૂળ રીતે જોઈએ તો સુરા ખાચરનું જાડું શરીર, જાડા લુગડા, જાડી બોલી, લૌકિક રીતે જાડી બુદ્ધિ કહેવાય કદાચ, કેવું હોય તો બહુ ભણેલા નહોતા. પણ એક વસ્તુ પાક્કી હતી, કઈ? મારા ઈષ્ટદેવને મારે રાજી કરવા છે. એ કુરાજી થાય ને એ મને નહીં પોસાય, ગમે તે સંજોગ, દેહ પડી જાય તો ભલે પડી જાય, પણ મારા ઈષ્ટદેવ મારા પર કુરાજી થાય એ મને નહીં પોસાય, એ એના મનમાં સતત રહેતો હતો. અત્યારે એમને એ યાદ આવ્યું અને એને તલવાર બહાર કાઢી. પેલી બહેનને કીધું કે જો બહેન તું જે કરવું એ કર, પણ આ તલવાર એ તારી સગી નહીં થાય, હમણાં માથું ઉડાડી દેશે. અને પેલી બાઈ પાછળ હટી ગઈ. એને થયું કે આ તો સિંહ છે, આ બકરું નથી. ત્યાંથી પાછી વળી ગઈ. સુરા ખાચરે સમય જોઈ લીધો કે હવે રોકાવા જેવું નથી,
ઘોડા પર અસવાર થઈને તરત નીકળી ગયા રાતે રાતે ત્યાંથી સીધા ગઢડા ભેગા અને સવારે મહારાજ સભા ભરીને બેઠા હતા અને સુરા ખાચર નો પ્રવેશ થયો. સ્વામિનારાયણ ભગવાન આવતા વેદ બોલ્યા કે અમારો સિંહ આવ્યો, રાજી થઈને બોલ્યા. આવા ટાણે બચી કોણ શકે? જો વાતાવરણ ખરેખર કલુષિત છે દુનિયાનું એ બધા જાણીએ છીએ. ભ્રષ્ટ વાતાવરણ હોય, ભ્રષ્ટ મન હોય, એની વચ્ચે આપણે આપણા હૃદયને શુદ્ધ રાખવું હોય, આપણા જીવનને પવિત્ર રાખવું હોય, આપણા સંતાનોના જીવનને પવિત્ર રાખવું હોય, તો એના માટેનો એક જ ઉપાય છે, જો ગુરુ સાથેને જોડાણ થઈ જશે ને. ન્યૂજર્સીની અંદર નિલેશ પટેલ નામનો એક યુવાન, આર્થિક સ્થિતિ સાધારણ, કોકના સ્ટોરની અંદર પોતે નોકરી કરે પગારદાર તરીકે. ઘરે એ દેશની અંદર દેવું કરીને અમેરિકા ગયો હતો એટલે એને એ ટેન્શન તો એક બાજુ રહ્યા કરતું હોય, પગાર કંઈ એટલો બધો ન હોય કે જલ્દી પાર પડી જવાય. એની દુકાનની અંદર બીજી બધી વસ્તુઓ વેચે કન્ઝ્યુમર સ્ટોરની અંદર, પણ સાથે સાથે પેલી લોટરી પણ વેચાય. એક અમેરિકન મહિલા કાયમના ગ્રાહક તરીકે આવે, બીજી બધી વસ્તુઓ ખરીદે અને લોટરી પણ ખરીદે, પણ લોટરી ક્યારેય લાગે નહીં એને. જ્યારે બીજું લેવા માટે આવે ને ત્યારે જૂની લોટરી હોય એ નિલેશના હાથમાં પકડાવે, એ કે જો મને લાગી કે નહીં. નિલેશ પોતે ચેક કરે, એટલા સમયમાં બેન બીજું બધું ખરીદી કરીને લઈ આવે અને પછી બિલ બનાવીને બીજી લોટરી લઈને પાછા ઉપડે. આવો એનો કાયમનો ક્રમ. એક વખત એ બેન આવ્યા અને નિલેશના હાથમાં લોટરી મૂકી અને પોતે દુકાનમાં બીજી વસ્તુઓ લેવા માંડ્યા અને નિલેશે જોયું $3 મિલિયનની લોટરી લાગી હતી, $30 લાખ. એ વખતના ભાવ પ્રમાણે 15 કરોડ રૂપિયા એના હાથમાં હતા, નિલેશના હાથમાં. એને એક સેકન્ડ એવો વિચાર આવી ગયો કે હવે આ બેનને હું એમ કહી દઉં કે તમને લાગ્યું નથી તો એ તો આ કાગળિયું લેવાય રોકાવાના નથી, એ તો તરત હાલતા થશે અને મારા હાથમાં 15 કરોડ રૂપિયા. આમ હૃદય બે ધબકારા ચૂકી ગયું અને સપનાઓ દેખાઈ ગયા કે બધું દેવું ચૂકવાઈ ગયું, બંગલો થઈ ગયો, નવી ગાડી આવી ગઈ, બધું એને ચિત્ર આખું મનમાં આમ દેખાવા માંડ્યું. પણ એ જ વખતે અચાનક કોણ જાણે કેમ એને પ્રમુખ સ્વામી મહારાજ દેખાણા અને સ્વામી બાપાની બે આંખો દેખાણી અને એ આંખોની અંદર સ્વામી બાપાનો ભાવ એમને દેખાણો અને એકદમ એ ધ્રુજી ગયો. એને થયું કે હું જો અત્યારે આ લપસી પડીશ ને, આ સેકન્ડોનો જ સવાલ છે, હું જો અત્યારે આમાં લપસી પડીશ ને તો બાપા મારા પર રાજી નહીં થાય. આ 15 કરોડ છોડવા પોસાશે પણ મારા ગુરુનો રાજીપો ગુમાવવો એ મને પોસાશે નહીં. એણે તરત ને તરત કીધું આમ પેલી બેનને કે કોંગ્રેચ્યુલેશન, તમને લોટરી લાગી છે. અને એને હાશ થઈ ગઈ. જ્યારે બાપા 2004 સાલમાં અમેરિકા પધાર્યા ત્યારે નિલેશ બાપા પાસે ગયો અને એમને માફી માગી કે બાપા મને માફ કરજો કે મારા મનમાં એવો વિચાર આવી ગયો, વિચાર માટે માફી માગી, કર્યું તો નથી, પણ હું આપને એક જ પ્રાર્થના કરું છું કે આ દેશની ભૂમિ ઉપર હું કોઈ દિવસ મારા ધર્મ નિયમમાંથી, આજ્ઞામાંથી, ઉપાસનામાંથી હું લપસી ન પડું ને એવી દ્રષ્ટિ મારા પર તમે રાખજો. તો ગુરુની અંદર જ્યારે આપણને પ્રેમ થઈ જાય આવો ત્યારે આપણે ન કરવાનું હોય એમાંથી બચી શકીએ છીએ. એક જબરજસ્ત બળ અંદરથી પ્રગટ થાય છે. બાકી દુનિયાનું વાતાવરણ તો એવું છે કે મોટા મોટા સિદ્ધ પુરુષો પણ આ વાતાવરણની અંદર લપસી પડ્યા છે, લપસી પડે છે. ડોક્ટર સ્વામી આપણને વારંવાર આ વાત કરે છે કે ગુરુ કુરાજી ન થાય એવો વિચાર હંમેશા રાખવો. અને પછી આપણને સ્ત્રી પુરુષ મર્યાદાની વાત કરે છે, એ કહે છે શું શું વિવેક રાખવો, શું જોવું ને શું ન જોવું, શું સાંભળવું ને શું ન સાંભળવું, શું ખાવું ને શું ન ખાવું, આ બધું જ ગુરુના રાજીપામાંથી આવે છે. એટલે આપણી બહુ જ મોટી રક્ષા થાય છે બાપાએ આપેલું આ સૂત્ર કે ગુરુને આપણે રાજી કરવા અને ગુરુ કુરાજી થાય એવું કાંઈ થવા દેવું નહીં. આ એમનો ચોથો સંદેશ આપણા માટે હતો. અને સ્વામી બાપાનો પાંચમો સંદેશ જે આપણા માટે સૌથી વધારે મહત્વનો સંદેશ છે. બે વખત સ્વામી બાપાએ આ સંદેશ આપેલો છે. એકવાર બાપા 96 સાલમાં અમેરિકા હતા ત્યારે અને બીજી વાર 97 સાલમાં લંડન હતા ત્યારે. સ્વામી બાપા અંગ્રેજીમાં બહુ ઓછું બોલતા, લગભગ નહોતા બોલતા, પણ આ સંદેશ
એમણે અંગ્રેજીમાં આપેલો છે અને પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલેલા છે. આ એક સંદેશાની અંદર તો આપણે કૃતાર્થ થઈ જાય એવું છે. સ્વામી બાબા બોલ્યા છે, આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ. સ્વામી બાબા ક્યારેય ખોટું નહોતા બોલતા જિંદગીમાં નહીં. અને એમણે આપણને એ સંદેશ આપ્યો છે કે હું તમારી સાથે હંમેશા રહીશ. આખી જિંદગી રહ્યા છે પ્રમુખ સ્વામી મહારાજ, જીવનભર આપણી સાથે રહ્યા છે. પોતાની જે સિદ્ધિ, પોતાનું જે ઐશ્વર્ય, પોતાનું સામર્થ્ય, પોતાની આધ્યાત્મિક સ્થિતિ કેટલી ઊંચી, એને ભૂલીને સ્વામી આપણી સાથે આપણા જેવા થઈ ઓતપ્રોત થઈને રહ્યા છે. હરિભક્તોની સાથે સ્વામીશ્રી વણાઈ ગયા છે, એમની સાથે રહ્યા, સામેથી એમની સાથે રહ્યા. 95 સાલમાં અમૃત મહોત્સવ પછી બાપા જયારે મહારાષ્ટ્રના વિચરણમાં ગયા, એ વખતે ચોપડા, મહારાષ્ટ્રનું એક શહેર છે ચોપડા, ત્યાં પધાર્યા હતા. અને ત્યાંના એક મહાનુભાવ જે સ્વામીશ્રી સાથે ખૂબ જ ગુણાનુરાગથી જોડાયેલા હતા, એમનું નામ હતું અરુણભાઈ ગુજરાતી. એમના ઘરે સ્વામી બાપાને રહેવાનું હતું એક દિવસ માટે. તો બાપા ત્યાં પહોંચ્યા 11 વાગે સવારે. પછી જે ઘરના સગાવાલા હોય, મિત્ર મંડળ હોય, બધા સાથે મુલાકાત થઈ 12 વાગે ગયા. પછી બાપા ભોજન કરવા માટે એ જ આસન પર બેસવાના હતા, એટલે બધી એની તૈયારી થવા માંડી. અરુણભાઈ ગુજરાતીના પિતાશ્રી મોટી ઉંમરના હતા, એ સામે ખુરશીમાં બેઠા હતા. એટલે જેવું બધું બાપાની ભોજનની તૈયારી થવા માંડી, એટલે ઊભા થઈ ગયા. એટલે સ્વામી બાપાએ કીધું, કેમ ઊભા થઈ ગયા? તો બીજા સંતોએ કીધું કે બેસો, વાંધો નહીં આગળ. તો પેલા જે હરિભક્ત હતા, એટલે અરુણભાઈ ગુજરાતીના પિતાશ્રી, એ પણ એમ કીધું કે સ્વામીજી પોતે ભોજન કરવા માટે બેસે છે, એટલે એમને એકાંતમાં અને એકલા જમી શકે, એટલે એમને ડિસ્ટર્બ ન થાય ને, એટલે હું અત્યારે બહાર જાઉં છું. તો સ્વામી બાપા એકદમ હસવા માંડ્યા. બાપા કહે કે બેસો બેસો, આ તો માણસુડા સાધુ છે, એકાંતવાળા સાધુ નથી. સ્વામીશ્રીના જીવનની એક પણ સેકન્ડ પ્રાઇવેટ નહોતી. એ ખાનગીમાં કોઈ દિવસ સૂતા નથી, ખાનગીમાં કોઈ દિવસ જમ્યા નથી, ખાનગીમાં કોઈ દિવસ નાહ્યા નથી. એનું સંપૂર્ણ જીવન ખુલ્લી કિતાબ બધાની વચ્ચે, અને એમાં ઓતપ્રોત થઈને પોતે રહ્યા. આમ નાના નાના હરિભક્ત હોય, પેલા બદલપુરના હરિભાઈ જેવા હરિભક્ત, તમે હરિભાઈને જુઓ તો ગામડાના એવા હરિભક્ત કે ચશ્માની એક દાંડી હોય અને બીજી દાંડીની જગ્યાએ દોરી બાંધેલી હોય, એવા સામાન્ય હરિભક્ત. પણ એ હરિભાઈને સાથે સ્વામી કેવા જોડાયેલા કે જ્યારે જ્યારે બાપાના દર્શન આવે ત્યારે બાપાને પેલા પગે લાગે, અને પછી શું કરે, બાપાના પેટ ઉપર હાથ ફેરવે, સ્વામી પણ એને ફેરવા દે. એનો કાયમનો નિયમ હતો વર્ષોથી. તો બાપાની પાસે જ્યારે જ્યારે આવતા ને ત્યારે એને આ જ રીતે બાપા સાથે જોડાયા હતા. તો એટલી બધી એમને હરિભક્તો સાથે અંતરાય તોડીને પ્રીતિ કરેલી, સામેથી હરિભક્તોના ભાવ પૂરા કરતા. જ્યાં સુધી એમનું શરીર ચાલતું ત્યાં સુધી બાપા ઘરે ઘરે જતા સામેથી. ઘરડા સ્વામીશ્રી સારંગપુરની અંદર હતા, અને પ્રસંગ એવો હતો કે ઉગામેડી નામનું એક ગામ છે ગરડાની બાજુમાં, ત્યાં જે હરિમંદિર હતું એ મંદિર તો પહેલેથી હતું, પણ એમાં હનુમાનજી અને ગણપતિજીની મૂર્તિ નવી પધરાવવાની હતી, અને એની પ્રતિષ્ઠામાં બાપા જવાના હતા. ભાઈ પ્રતિષ્ઠા કરીને તરત નીકળી જવાના હતા. ઉંમર બાપાની થઈ ગઈ હતી, એટલે પછી એ વખતે ઘરે ઘરે પધરામણીએ બાપા નતા જતા. સ્વામીશ્રી પોતે સારંગપુરમાં હતા, અને પેલા વ્યક્તિગત દર્શનમાં બધા હરિભક્તો આવતા હોય, એમાં ઉગામેડીના હરિભક્ત આવ્યા. અને આવીને બાપાને એને કીધું કે બાપા આપ ઉગામેડી આવો છો તો મારું છે ને નવું મકાન બનાવ્યું છે અને રસ્તા ઉપર જ છે, તો આપ મારા ઘરે પગલા કરો તો સારું. એટલે બાપાએ આજુબાજુ જોયું કે કોઈ સાંભળતું નથી ને. પછી સ્વામી ધીમેરીને કીધું કે વાંધો નહીં, કોઈને કહેતા નહીં, પણ તમે ત્યાં રસ્તા ઉપર ઉભા રહેજો, આપણે ઉભા ઉભા આવી જઈશું. આવું સ્વામી એને સમજાવી દીધું. અને પછી હવે એ તો પસાર થઈ ગયા લાઈનમાંથી, પણ દૂર નારાયણ મુનિ સ્વામી ને યોગ મુનિ સ્વામી બે ઉભા હતા, એટલે એમને એવું લાગ્યું કે પધરામણીની વાત થઈ લાગે છે. એટલે હતું કે આપણે પેલા હરિભક્તને સમજાવીએ કે જો હવે બાપાને તકલીફ પડે એટલે પ્રસાદીના પુષ્પો લઈ જા, ઘરે પધરાવી દેજે, અને બાપાને કહે કે બાપા મારે ઘરે નહીં આવો તો ચાલશે. એવું સમજાવવા માટે એ લોકો પેલો જેમ હાલ આમ હાલતો હતો ને, એટલે નારાયણ મુનિ સ્વામી એને મળવા માટે આમ એની પાછળ પાછળ જતા હતા.
બાપા પછીના હરિભક્ત ને મળતા પણ ધ્યાન આમ હતું. એટલે સ્વામી જોયું ને એટલે એકદમ બાપાએ બૂમ પાડી પેલા ને ઉદ્દેશી ને. સ્વામી કે તું કોઈને મળ્યા વગર મંદિર માંથી બહાર નીકળી જા. બાપાની ખબર હતી કે જો આ મળશે ને સંતો તો સમજાવી દેશે અને પછી એનો ભાવ હું પૂરો નહીં કરી શકું. તો સ્વામી યુક્તિ પ્રયુક્તિ કરે. વિવેક સાગર સ્વામી જે વાત કરે છે ને કે એ વખતે સ્વામીજીના સખત બીડાના વિચરણમાં બપોરે 12 વાગે જ્યાં પહોંચવાનો હોય બાપા 2:30-3 વાગે પહોંચતા. કારણ કે વચ્ચે પધરામણી વચ્ચે 2 ગામ નવા ઉમેરાઈ જાય જ્યાં જવાનું હોય ત્યાં, અને રાતના જ્યાં 7 વાગે પહોંચવાનું હોય ત્યાં 10-11 વાગે પહોંચે તો જમવાનો સમય ન રહે, આરામનો સમય ન રહે, કશો મેળ ન રહે. એટલે વિવેક સાગર સ્વામી શું કરે, પેલા હરિભક્ત હોય એ કેવા માટે આવે કે બાપા અમારું ગામ રસ્તામાં જ છે, એટલે વિવેક સાગર સ્વામી છે ને એને કહી દે, બોલતો જ નહીં, હો ઉતાવળ છે, અમારે પહોંચવાનું છે, અહીંથી મોડું થવાનું છે, એટલે બાપા નહીં ઉભા રહે. તો બાપા એ વખતે કાંઈ ન બોલે. વિવેક સાગર સ્વામી થોડા આગા પાછા થાય ને એટલે પેલા કહે, તું ઉભો રહેજે ને ત્યાં આગળ, એવું સ્વામી એને કહી દે. હવે જયારે ગાડી પેલા રસ્તા ઉપર આવે સીધી જ જતે અને 8-10 હરિભક્તો ઉભેલા જોઈએ, એટલે બાપા ડ્રાઈવર ને શું કે આ ઉભા છે આપણે જરા મળી લઈએ, ગાડી ઉભી રાખો. એટલે પેલા ગાડી જેવા ઉભી રાખે ને બાપા બારણું ખોલીને હેઠે ઉતરી જાય, અને બાપા હેઠે ઉતરે પાછળવાનું ઉતરવું જ પડે. પછી નાની નગરયાત્રા, નગરયાત્રા પછી પધરામણી, પધરામણી પછી નાની સભા, એ પૂરી કરીને કલાકે જયારે બાપા ગાડીમાં પાછા બેસે ત્યારે કે બાપા તમે બહુ કૃપા કરી, અમારો ભાવ પૂરો કર્યો. એ આગળના કાચ પર બાપાને એમ કરે અને પાછળના કાચ પર જઈને વિવેક સાગર સ્વામીના કાનમાં કે, બાપા તો રાજી જ છે, તમે અમથાવટમાં માથાકૂટ કરો છો. એક લાગે છે કે અમારે દર વખતે આ સાંભળવાનું. હવે એમને બાપાનો સમય સાચવવાની પડી હોય પણ સ્વામીને રહેવાતું નહોતું. જયપુરમાં હતા ને પ્રતિષ્ઠાનો આગલો દિવસ, હવે એ દિવસે યજ્ઞ હતો, એકદમ બહુ બધા મહાનુભાવો સાથે મુલાકાતો થઈ, એ દિવસે મીટિંગો પણ વધી ગઈ અને એ દિવસે ફોન પણ બહુ આવ્યા, એટલે આખો દિવસ સ્વામી બહુ વ્યસ્ત રહ્યા. છેલ્લે બાપા આરામમાં જતા હતા ને તો બ્રહ્મવિહારી સ્વામી બાપાને કહે કે બાપા છે ને આપણે એવો નિયમ કરી દો કે આખા દિવસની અંદર 10 જ ફોન ઉપાડવાના, વધારે નહીં. તો બાપા બાથરૂમ તરફ જતા હતા ને સ્વામી ઉભા રહી ગયા. બાપા કહે કે જુઓ એ તમારા હાથમાં નથી ને મારા હાથમાં નથી. તો બ્રહ્મવિહારી સ્વામી કહે કે બાપા એવું હોતું હશે, આપણે નક્કી કરીએ બંધ એટલે બંધ, પછી બંધ થઈ જાય, કોણ પછી ફોન કરવાનું છે. તો સ્વામી બાપા કે હરિભક્તોને જોઈને અમારાથી રહેવાતું નથી, એમ એમના હાથની વાત નથી. એમનો પ્રેમ એવો હતો, એમને આત્મીયતા એવી હતી કે મારે આ હરિભક્તોની સાથે રહેવું છે. એક જ્યારે આટલો મોટો સમુદાય થઈ ગયો, એમની ઉંમર મોટી થઈ ગઈ અને કદાચ ડાયરેક્ટલી આપણી સાથે હળી મળી શકે કે એક એકને મળી નતા શકતા, પણ છતાંય એ દૂર હોય ને તો પણ આપણી સાથે રહેતા હતા. એવો અનુભવ સ્વામીશ્રી કરાવતા હતા કે સ્વામી બધાની સાથે છે. ઘણી વખત દિવ્ય પ્રસંગો તે અનુભવ કરાવતા. પ્રસંગ આપણે બધા જાણીએ છીએ કે 1989 સાલની અંદર ત્યાં શિકાગોની અંદર એક પ્રસંગ કેવો બને, બાપા તો ભારતમાં હતા પણ શિકાગોની અંદર વિષ્ણુભાઈ પટેલ નામના આપણે હરિભક્ત છીએ, એને કેમિસ્ટની 2 દુકાનો હતી, આપણે મેડિકલ સ્ટોર કહીએ ને એવી એને 2 દુકાનો હતી. 2 દુકાનોમાંથી એક દુકાન એ એવા વિસ્તારમાં હતી કે ત્યાં દિવસે પણ ચોરી થઈ જાય, તો બહુ એને સાચવવું પડે. શુક્રવારે રાત્રે એને દુકાન બંધ કરી ત્યારે ખબર નહીં કેમ પણ તાળું ખુલ્લું રહી ગયું દુકાનનું. હવે એના ધ્યાનમાં નહોતો ને ઘરે આવી ગયા. શનિ રવિ 2 દિવસ તો દુકાને જવાનું જ ના હોય કારણ કે વીકેન્ડમાં એ બંધ રાખતા હતા. સોમવારે સવારે જવાનું હોય, સોમવારે સવારે ગયા અને એને ખબર પડી કે તાળું તો ખુલ્લું રહી ગયું છે, એટલે એકદમ ગભરામણ થઈ ગઈ કે આ તો હું ખુલ્લું રાખીને જતો રહ્યો તો 2 દિવસમાં તો શું થઈ ગયું હશે, કારણ કે આ તો ચાલુ દિવસમાં ચોરી થાય છે. એને હાફલા ફાફલા થઈને દુકાન ખોલી અને અંદર બધું જોઈ લીધું, બધું જ જેમ છે તેમ હેમ ખેમ હતું. એટલે એમને હાશ થઈ કે ચલો ભગવાને આપણી રક્ષા કરી. એ દિવસે સાંજે એનો એક અમેરિકન ગ્રાહક જે નોર્મલી એની પાસે જ આવતો હોય એટલે ઓળખાણ થયેલી હોય, તો એ દવા લેવા માટે આવ્યો. પછી એને વાત કરી કે મિસ્ટર પટેલ, મેં શનિવારે સાંજે હું અહીંથી પસાર થતો હતો ત્યારે મેં જોયું કે તમારી દુકાન ઉપર કોઈ સિક્યુરિટી ગાર્ડ ચોકી કરતા હતા, ભગવા વસ્ત્ર હતા, હાથમાં માળા હતી, તો તમે નવો ગાર્ડ રાખ્યો છે? એટલે વિષ્ણુભાઈ પટેલે સામે પ્રશ્ન પૂછ્યો કે તે દારૂ પીધો તો? એ કે હા પીધો તો. એટલે વિષ્ણુભાઈ કહે કે તને ભ્રાંતિ થઈ હશે, હકીકતમાં મેં કોઈ ગાર્ડ બાર્ડ કશું રાખ્યું નથી, તને દારૂ પીધો ને એટલે એવું ઘણી વાર ન હોય તો એ દેખાય.
એકે પણ મેં રવિવાર નહોતો પીધો અને એ દિવસે મેં જોયું પણ વિષ્ણુભાઈ બહુ ધ્યાનમાં એ વાત લીધી નહીં. ત્રણ દિવસ પછી બુધવારે એક અમેરિકન મહિલા 60 વર્ષની જે એની ગ્રાહક હતી એને પણ આવીને દવા લીધી. પછી એને કીધું કે મેં રવિવારે જોયું કે તમારી દુકાન આગળ એક સિક્યુરિટી ગાર્ડ હતો, એ કોણ છે? એટલે આને થયું કે વાત તો સાચી લાગે છે. કે કેવા હતા? ભગવા વસ્ત્ર હતા અને હાથમાં માળા હતી. તો કે તમે દુકાનની અંદર આવો. અંદર લઈ ગયા અને આખી ગુરુ પરંપરાના ફોટા બતાવ્યા કે આમાંથી કોઈ હતા. એને પ્રમુખ સ્વામી મહારાજની સામે બતાવીને કીધું કે ધીસ ઇઝ ધ મેન. સ્વામી ભારત હતા અને અમેરિકાની અંદર હરિભક્તની દુકાનની રક્ષા બાપા કરતા હતા. એ આપણી સાથે રહ્યા છે. સ્થૂળ રીતે દૂર હોય ને તો આવી રીતે આપણી સાથે રહ્યા છે. એવી રીતે એમણે આપણી રક્ષા કરી છે. અબ્રહ્મપરાની અંદર નાગજીભાઈ નામના એક હરિભક્ત, આખા ગામમાં એક જ બીએપીએસના સત્સંગી, ખેડૂત હરિભક્ત, ખેતરે કામ કરતા કરતા સર્પદંશ થયો અને પેલો ફેણ વાળો સાપ એટલે પોઈઝનસ ઝેરી સાપ હતો અને સર્પ દંશ મારીને ઉલટો થઈ ગયો. હવે આ બધા ગામડાના લોકો માને એટલે ખબર હોય એને કે જો સાપ આમ ઊંધો થઈ જાય ને એટલે પતી ગયો, હવે માણસ જીવશે નહીં. એટલે એને ખબર પડી કે હવે મારું મૃત્યુ આવી ગયું છે. એને એ વખતે બાપાને પ્રાર્થના કરી અને પ્રાર્થના એવી કરી કે બાપા મને મૃત્યુનો તો ભય નથી કારણ કે તમે મને ધામમાં જ લઈ જવાના છો, પણ આખા ગામમાં હું એક જ બીએપીએસનો સત્સંગી અને આવી રીતે જો મરું તો લોકોને એમ થાય કે જો સત્સંગે તો કમ હોતે મર્યો, એટલે મને મરવા માંધો નથી પણ આવી રીતે ન લઈ જાઓ તો સારું. આવી એને પ્રાર્થના કરી અને બાપાની કૃપા ત્યાં પ્રમુખ સ્વામી મહારાજે મૂર્તિમાન દર્શન આપ્યા. એને એના પગે બાપાએ હાથ ફેર્યો, ત્યાં પેલી ચંદનની છાપ પડી ગઈ. એના ખભે બાપાએ આશીર્વાદ આપ્યા, અહીં છાપ પડી ગઈ. સ્વામી કે જાઓ કાંઈ નહીં થાય, અદૃશ્ય થઈ ગયા. અને એને એકદમ કોન્ફિડન્સ આવી ગયો. સાયકલ ચલાવીને ઘરે આવ્યા. ઘરે આવીને કહે કે મને સાપ કરડ્યો છે, એટલે બધા એકદમ ચિંતામાં પડી ગયા કે આને હોસ્પિટલ લઈ જાઓ. એ કે મારે ક્યાંય જવું નથી, મને કાંઈ થવાનું નથી, મારે પહેલા સ્વામી બાપાના દર્શન કરવા છે ને પછી પાણી પીવું છે, ત્યાં સુધી હું કાંઈ લેવાનો નથી. ત્યાંથી સીધા એ વખતે 93 સાલનો પ્રસંગ છે, સારંગપુર આવ્યા અને બાપા પાસે આવીને કીધું બાપા તમે ખેતરમાં આવીને મારી રક્ષા કરી. ત્યારે આજુબાજુવાળા સંતોને ખબર પડી કે સ્વામી અહીં છે અને ત્યાં જઈ આવ્યા. એમને આવરણ નથી. આ પુરુષ કેવા છે? આપણે મનુષ્ય છીએ એટલે આપણે એકબીજાની સાથે ઇન્ટરેક્શન કરવું હોય તો આપણે સામે બેસવું પડે, આપણે કંઈક ફોન કરવો પડે, વાતો કરવી પડે, પણ એ તો સર્વત્ર છે. સ્વામી બાપા ભારત હતા અને શિકાગોમાં પેલી દુકાને બાપા ચોકી કરવા માટે ગયા તો કેવી રીતે ગયા? પ્લેનમાં ગયા કે સ્ટીમરમાં ગયા? ગયા જ નથી, ત્યાં ઓલરેડી હતા જ. બાપા સારંગપુરમાં પણ હતા ને શિકાગોમાં હતા, આવું બાપા બોલેલા છે. 1988 સાલમાં નૈરોબીમાં સ્વામી હતા ને વિશ્વવિહારી સ્વામી ફોન કર્યો કે બાપા ભારત ક્યારે આવો છો? સ્વામી કે અમારે આવવા જવાનું છે જ નહીં, હું તો અહીંયા પણ છું ને ત્યાં પણ છું. એ બધે છે. આ અક્ષર બ્રહ્મનું સામર્થ્ય છે કે અણુ અણુની અંદર એની શક્તિ રહેલી છે. અરે ક્યાં સુધી એની શક્તિથી તો આપણે બધા જીવીએ છીએ. આપણે એમની શક્તિથી તો જીવીએ છીએ, એમની ચૈતન્ય શક્તિથી બ્રહ્માંડ ચાલે છે. આવું સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે એનાથી ચાલે. ક્યારેક દેખાડે ખરા, ક્યારેક એવો ઐશ્વર્ય પણ દેખાડે. ખેડા જિલ્લાની અંદર, અરે ખેડાની અંદર ડોક્ટર ત્રિવેદી સાહેબ એ સરકારી હોસ્પિટલમાં મુખ્ય સર્જન તરીકે ત્યાં નોકરી કરતા હતા અને બાપા એમને ઘરે પધાર્યા હતા. તો સ્વામી બાપા પાસે ત્રિવેદી સાહેબે કીધું કે બાપા મારો દીકરો યોગેશ છે ને, તો એને છે ને 2 વર્ષનો થઈ ગયો પણ હજી ચાલતો નથી અને પગ નથી માંડી શકતો, ઊભો નથી રહી શકતો. અમે ઘણા બધા ડોક્ટરોને બતાવ્યું, ઘણા ટેસ્ટ કરાવ્યા પણ કાંઈ પકડાતું નથી. એમ કરીને બાપા પાસે લઈ આવ્યા યોગેશને. તો સ્વામી બાપાએ જોયું એને, બાપાએ પોતે સોફામાં બેઠા હતા, સ્વામી એને હાથથી પકડ્યો છોકરાને, પછી બાપાએ સોફાની સામે એને ઊભો રાખ્યો, દૂર 3-4 ફૂટ દૂર એને ઊભો રાખ્યો. પછી સ્વામી હાથ છોડી દીધા, એ ઉભો રહી ગયો. સ્વામી સોફા પર બેસી ગયા. સ્વામી કે આવો, અને ચાલતો ચાલતો બાપા પાસે આવ્યો, ત્યારથી ચાલતો થઈ ગયો, હજી સુધી ચાલે છે. એ મોટો થઈને બહુ સારું ભણ્યો, SSC બોર્ડમાં આખા ગુજરાતની અંદર 8મો નંબર એનો આવ્યો, મિકેનિકલ એન્જિનિયર થયો અને પછી સાધુ થયો.
અત્યારે પ્રિય સ્વરૂપ સ્વામી એમનું નામ છે અને અમદાવાદની અંદર સંત નિર્દેશક તરીકે સેવા આપે છે. પણ એ આંખમાં જોવાની શક્તિ આપી શકે, પગમાં ચાલવાની શક્તિ આપી શકે, જે સાવ મરવાના જ હોય એમને જીવતા રાખી શકે, અસાધ્ય રોગ હોય એને મટાડી શકે, આવા પ્રસંગો ઢગલા બંધ બાપાના છે. એ તો આપણે પરચા નજરે જોયા છે. પણ વચનામૃત શું કે છે? વચનામૃત તો કે છે કે આવા જે સંત એ તો આખા જગતના આધાર છે. પ્રથમનું સત્ય એ શું? વચનામૃત આખા બ્રહ્માંડના જીવોને આંખમાં ચાલવાની શક્તિ આ સંત આપે છે, આંખમાં જોવાની શક્તિ, પગમાં ચાલવાની શક્તિ આ સંત આપે છે. એ સર્વ જગતના આધાર રૂપ છે. તો સ્વામી બાપા જો આખા જગતના આધાર હોય તો એ બધે ના હોય, એ બધે જ હોય. ગુણાધિકાનંદ સ્વામી એવું બોલાતા, લોટકા વદર ને પાદર, પેલા ઢોર મરી ગયા હતા એટલે બધા એકદમ ત્રાસી ગયા. આ મરેલા ઢોરની વાસ જોઈ અને બધાને ત્રાસ ત્રાસ થઈ ગયો. ત્યારે એ વખતે ગુણાધિકાનંદ સ્વામી બોલ્યા, સ્વામી કે હું આ બ્રહ્માંડમાંથી મારી ચૈતન્ય શક્તિ જો ખેંચી લઉં તો આખું જગત ગંધાઈ ઉઠે. એ ગુણાધિતાનંદ સ્વામી આપણને પ્રમુખ સ્વામી મહારાજ રૂપે દર્શન આપતા હતા એટલે એમની શક્તિથી ચૈત બધું ચાલતું હોય તો આપણી ભેગા હોય જ. તો એ આપણી સાથે હંમેશા રહ્યા, સુખમાં આપણી સાથે રહ્યા, દુઃખમાં આપણી સાથે રહ્યા, એ આપણા અંતકાળે આપણી સાથે રહ્યા. અંત સમો તો કેવો છે? જે સમય બીજું કોઈ આપણી સાથે રહી શકે નહીં એ સમયે સ્વામી બાપા પોતે હાથ પકડવા માટે ઉભા આવીને રહ્યા છે. સારંગપુરની અંદર સ્વામીશ્રી છેલ્લે 3 વર્ષ રહ્યા. એ 3 વર્ષની અંદર નહીં તોય 20 વખત બાપાએ જાહેરની અંદર એવું વરદાન આપ્યું છે કે અમે તમને અંતકાળે અક્ષરધામમાં લઈ જશું. છેલ્લે સ્વામી જયારે છેલ્લી બીમારી ગ્રહણ કરી એના 1 અઠવાડિયા પહેલા 8 મે 2016 ના દિવસે સ્વામી જાહેરમાં સામેથી હાથ ઊંચો કરીને બધાને કહ્યું હતું કે બધાને અક્ષરધામમાં લઈ જશું. આ સ્વામી બાપાનું વચન છે અને એમણે પાળેલું છે, નિભાવેલું છે. એક એક વ્યક્તિને સ્વામીશ્રીએ વચન આપેલું છે. દર્શન આપીને ઘણી વખત ધામમાં લઈ ગયા છે, એવું બન્યું છે. કેટલીક વખત તો સમય આપીને હિંમતનગરની અંદર પ્રભુદાસ મોદી નામના એક હરિભક્ત, જૂના ભક્તરાજ બાપા ત્યાં પોતે પધાર્યા હતા હિંમતનગર. ઘણું કરીને 2000ની સાલમાં સ્વામી ત્યાં પધાર્યા હતા. તો સ્વામીશ્રીએ ત્યાં હિંમતનગર ગયા અને ખબર પડી કે પ્રભુદાસ મોદીની તબિયત સારી નથી. બાપા કે અમારે એને ઘરે જવું છે. સ્વામી સામેથી એને મળવા માટે આવ્યા. માર્ચ મહિનાની 7મી તારીખ હતી. સ્વામીશ્રી એને મળ્યા, આશીર્વાદ આપ્યા. પછી એમની ઈચ્છા હતી કે ધામમાં જવું એટલે બાબા કે ભજન કરજો, ભગવાન ધામમાં લઈ જશે. આશીર્વાદ આપીને સ્વામી નીકળી ગયા. 30મી માર્ચના દિવસે એમના દીકરા સેવંતીલાલભાઈ એને પ્રમુખ સ્વામી મહારાજે દિવ્ય દર્શન આપીને કીધું કે આવતીકાલે સાંજે 5 વાગે તમારા પિતાશ્રીને અમે ધામમાં લઈ જશું. હવે સેવંતીભાઈને બરાબર પાક્કું દ્રઢ થઈ ગયું કે બાપાએ જ મને દર્શન આપ્યા છે ને આવું કીધું છે. એટલે એને પોતાના 3 દીકરા હતા બધાને ફોન કરીને કહી દીધું કે તમે બધા કાલે આવી જજો, કાલે સાંજે બાપુજી 5 વાગે ધામમાં જવાના છે. અને છોકરાઓ કે આવું કે એક્ઝેક્ટ ટાઈમ થોડા હોતા હશે કે ધામમાં જવાના, પણ બાપુજી એકદમ દ્રઢતાથી બોલતા હતા એટલે એમને થયું કે ચલો આપણે જવું જોઈએ. એમના એક ભાણા છે એ ત્યાં અમદાવાદની અંદર રહેતા હતા. એમને ફોન કરીને કીધું કે કાલે સાંજે 5 વાગે બાપુજી ધામમાં જવાના છે તો તમે આવી જજો. તો એમને એમ લાગ્યું કે સિરિયસ છે. એ કે જો ગંભીર હોય તો હું સવારમાં આવી જાઉં. એ કે ના ના, સવારમાં આવવાની જરૂર નથી, સાંજે 5 વાગે ધામમાં જવાના છે, ટાઈમ સાથે બધું ચાલે. બીજે દિવસે એકાદશી આવવાની હતી અને હિંમતનગરની અંદર ત્યાંનું મહિલા મંડળ છે એ દર એકાદશીએ ધૂન કરે, જુદા જુદા ઘરે એનો વારો હોય એ પ્રમાણે. એટલે સેવંતીલાલભાઈએ મહિલા મંડળને કેવડાવ્યું કે આવતીકાલે ભલે તમારે ગમે ત્યાં વારો હોય પણ આવતીકાલે તમે અમારે ઘરે ધૂન કરવા માટે આવજો, કારણ કે આવતીકાલે સાંજે 5 વાગે અમારા બાપુજી ધામમાં જવાના. તે લોકોને હસવું આવે કે આવું તે હોતું હશે, પણ એમને કીધું એટલે હાલો આપણે રાખો. બપોરે 3 થી 5નો ધૂનનો કાર્યક્રમ રાખ્યો. એ બધા આવી ગયા, ધૂન ચાલુ થઈ ગઈ, સગાવાલા બધા આવી ગયા. બાપુજી તો મસ્ત બેઠા હતા, કઈ પ્રોબ્લેમ જ નહોતો, નખમાય રોગ નહોતો, એ તો શાંતિથી સૂતા હતા. 4:45 વાગ્યા એટલે સેવંતીલાલભાઈ કહે કે હાલો હવે બધા પ્રસાદ વેચી દો, ધૂન બંધ રાખો કારણ કે હવે 15 જ મિનિટ બાકી છે. તે ધૂન બંધ કરી, પ્રસાદ વેચાઈ ગયો. 5:50 બાકી હતી. એ કે આપણે બાપુજીની ઈચ્છાથી હવે બાથરૂમ જવું છે એટલે લઘુ પાણી કર્યા, શાંતિથી પાછા પલંગમાં આવ્યા, પાછા સૂતા. એક્ઝેક્ટ 5 વાગ્યા ને એમના મિત્ર બીજા, એનું નામે પ્રભુદાસ હતું,
બીજા એમના મિત્ર એ ખાટલાની બાજુમાં જ બેઠા હતા અને એને એકદમ દર્શન થયા કે મહારાજ આવ્યા છે, બાપા આવ્યા છે અને બોલા કે માણકી આવી, મહારાજ આવ્યા, સ્વામી આવ્યા. અને એ બોલતા રહ્યા અને પેલા ધામમાં જતા રહ્યા. સ્વામીશ્રીએ વચન આપ્યા છે અને પ્રતિતિ કરાવી છે. મુંબઈની અંદર હરેશભાઈ ધોરાજીયા નામના એક બાળ કાર્યકર નિષ્ઠાવાન ભક્તરાજ, એમને કેન્સર થયું અને પરિસ્થિતિ એવી થઈને ઉભી રહી કે ડોક્ટરે કીધું કે હવે એકદમ ગંભીર સ્થિતિ છે, હોસ્પિટલમાં જ એમને રાખ્યા હતા. તો હરેશભાઈ એમને ઈચ્છા કેવી થઈ કે મારો છેલ્લો ફૂલદોલ ઉત્સવ છે અને બાપા સારંગપુરની અંદર છે તો મારે ધામમાં જતા પહેલા બાપાના હાથે રંગોત્સવનો લાભ લેવા જવાનો છે, એવું એણે ત્યાં મુંબઈની અંદર કીધું. એ ડોક્ટરો કે આ પરિસ્થિતિમાં જવાય નહીં, પણ હરેશભાઈએ બરાબર રડ લીધી કે મારે બાપા પાસે જવું છે. એટલે જે પેલા એમના સગાવાલા હતા એમણે સંતોને કીધું કે આ તો આવું કે છે, સંતોએ બાપાને પૂછ્યું, બાપા કે આવવા દો ને સારંગપુર લઈ આવો. એટલે એમને ત્યાંથી સ્પેશિયલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા કરીને પ્લેનમાં ભાવનગર લાવ્યા, ભાવનગરથી એમ્બ્યુલન્સમાં સારંગપુર લાવ્યા. એક બાજુ નાકમાં પેલા ઓક્સિજનના બાટલા ચાલુ, ભાવનગરથી એમને સારંગપુર લાવ્યા. ફૂલદોલમાં હજારો માણસો એમને સ્ટેજ ઉપર ચડાવ્યા ચાલુ રંગોત્સવે, વ્હીલચેરમાં હતા, બાટલો બાજુમાં. આની વિડીયો છે, આ 2003-2004 પ્રસંગ છે. તો બાપા રંગોત્સવ કરતા હતા, એમને સ્ટેજ ઉપર ચડાવ્યા અને બાપાએ એમને બરાબર રંગ્યા અને હરેશભાઈ કહે છે આવવા દો બાપા, આવવા દો, આવવા દો. આની બધાની વિડીયો છે. અને બાપાએ બરાબર એમને રંગ્યા, સભા પૂરી થઈ ગઈ. એ દિવસે બપોર પછીની જે સાંજની મુલાકાત હતી એમાં બાપાને રૂમમાં મળવા માટે એને લઈ ગયા એમના સગાવાલા. બાપા એમને છેલ્લા આશીર્વાદ આપી દીધા. એ કે બાપા હવે કાંઈ ઈચ્છા નથી, બસ હવે ધામમાં લઈ જાઓ. બાપા કે મહારાજ ધામમાં લઈ જશે. કે બાપા મહારાજ તો લઈ જશે પણ તમે આવજો, આવું બાપાને કીધું. એટલે સ્વામી આશીર્વાદ આપ્યા અને પછી સ્વામી ધીમે રહીને એમને કંઈક કહ્યું. હવે શું કહ્યું કોઈને ખબર ન પડી, પણ હરેશભાઈ એકદમ આનંદમાં આવી ગયા. ત્યાંથી બહાર આવ્યા એટલે એની સાથે જે હતા એમણે પૂછ્યું કે બાપાએ શું કહ્યું. એ કે બાપાએ કહેવાની ના પાડીશ, સિક્રેટ છે. ત્યાંથી એને મુંબઈ લઈ ગયા અને બરાબર 10 દિવસ પૂરા થયા અને એને સવારે બધાને કહ્યું કે તમે બધા મને કહેતા હતા ને કે બાપાએ શું કહ્યું. બાપાએ એ કહ્યું છે કે આજે મને ધામમાં લઈ જશે. અને એ દિવસે ધામમાં જતા રહ્યા, સમય કહીને ધામમાં લઈ ગયા. અસલાલીની અંદર પ્રવીણભાઈ નામના એક કાર્યકર્તા, એમના એક દીકરા તો આપણે ત્યાં સંત છે, પણ એમના ધર્મપત્નીને 2004 કેન્સર થયું હતું. અને આમ પરિસ્થિતિ તો હતી પણ એટલી બધી નહોતી કે હમણાં ઉપડી જશે. પણ એને સ્વામી બાપાએ દર્શન આપીને એવું કીધું કે તમને તારીખ આપી દીધી 4 માર્ચ અને 20 દિવસ પહેલા કહી દીધું કે તમને ધામમાં લઈ જવાના છે. હવે એ બહેને બીજા કોઈને ન કીધું, એના પતિ પ્રવીણભાઈને ખાલી કીધું કે હમણાં કોઈને જણાવતા નહીં પણ મને બાપાએ તારીખ આપી દીધી છે અને 4 માર્ચ એમાં મારે ધામમાં જવાનું છે. 3 દિવસ બાકી હતા અને ત્યારે કીધું કે હવે બધા સગાવાલાને કહો કે આપણે 4 તારીખે ધામમાં જવાનું છે. આખા ગામમાં બધે સમાચાર આપી દીધા, સગાવાલાને બધાને કહી દીધું, સગાવાલા આવી પણ ગયા. 3 તારીખે એ બેને એવું કીધું કે આપણે છે ને હું કાલે સવારે ધામમાં જઈશ. જોજો કેટલી સ્વસ્થતા સાથે વાત થાય છે. જ્યારે જ્યારે નિષ્ઠા પાકી થઈ જાય ત્યારે શું થઈ જાય, એ કે આવતીકાલે સવારે હું ધામમાં જઈશ. તો કે એ નિમિત્તે કોઈ રોકકળ કરવાની નથી, આખા ગામમાં આપણે સાકર વેચવી છે. પછી એના પતિને કે તમે બધા ભૂલી જશો, મારી નજર સામે સાકર લઈ આવો. હમણાં તે સાકર લઈ આવ્યા અને પછી કે હવે એના પડીકા વાળો, 600 પડીકા વળાવ્યા એને. અહીં પોતે વાળવા લાગ્યા, પોતે ભેગા એક કેવા પડીકા વાળા લાવું હું તમને બતાવું એમ કરીને પોતે પડીકા વાળા જોડાયા. ગામના કેટલાક સ્વયંસેવકો એને ખબર ના શું થાય છે બધું, કે આ શેના પડીકા વાળે, સાકરના પડીકા પોતે વાળે છે, આવતીકાલે હું ધામમાં જઈશ અને ગામમાં બધાને ઘરે ઘરે વેચજો. આવું કહીને બીજે દિવસે સવારે બેન ધામમાં જતા રહ્યા. કેટલી કેટલી પ્રત્યક્ષ વાત છે આ કે જિંદગીના અંતકાળે ગુરુ આપણી સામે આવીને ઉભા રહે છે અને આપણને વચન આપીને ધામમાં લઈ જાય છે. એમાં કેટલીક વખત આવો પ્રત્યક્ષ દર્શન આપે, કેટલીક વખત આમ આવું દેખાડે નહીં, પરચો બરચો ના દેખાડે, પણ એક એકને ધામમાં લઈ જાય છે. ગોંડલમાં એકવાર કેવું થયું, ત્યાંના ગોંડલના આપણા નિષ્ઠાવાન ભક્તરાજ છે પંડ્યા સાહેબ, ત્યાંની સ્કૂલના પ્રિન્સિપાલ હતા અને બોલવામાં બહુ આખા છે. હવે એમની સેવા કેવી કે બાપાના રૂમ પાસે બાપા જયારે પધારે
તો રૂમ પાસે એની સેવા કેવી હોય? પેલી આમ જય વિજયની સેવા, દ્વારપાલની સેવા, એટલે કોઈને રોકવાના હોય તો એનું કામ. તો સાંજનો સમય હતો ને બાપા પત્ર લેખન કરવા બેઠા હતા, એટલે ધર્મચરણ સ્વામીએ કીધું કે જો સ્વામીને હમણાં અગત્યના કાગળ લખવાના છે, હમણાં કોઈને લઈ આવતા નહીં, હમણાં ત્યાં ઉભા રહો તમે. એટલે એ તો એકદમ બેઠા હતા. એમાં એક હરિભક્ત આવ્યો અમેરિકાથી અને આવીને કહે કે મારે બાપાને મળવું છે. એટલે પેલા પંડ્યા સાહેબે કીધું કે બાપા અત્યારે કામમાં છે, હમણાં નહીં. પેલા કે મારે ઉતાવળ છે, કે ગમે એટલી ઉતાવળ હોય હમણાં નહીં જવા દેવા, બાપા કામમાં છે. પેલા કે પણ હું અમેરિકાથી આવું છું. આ કે અમેરિકાથી આવો કે ચંદ્રલોકથી, હમણાં નહીં. એટલે બંનેની વચ્ચે ખેંચતાણ બરાબર ચાલી બોલવાની. એમાં વિવેક સાગર સ્વામી ત્યાં આવી ગયા. વિવેક સાગર સ્વામી પેલા હરિભક્ત ને ઓળખે, એવો હો તમે ક્યારે આવ્યા, નામ દઈને બોલાવ્યા. એટલે પંડ્યા સાહેબને લાગ્યું લાગે છે તો કોઈક મોટા હરિભગત. પછી વિવેક સાગર સ્વામી બંનેને પરિચય કરાવ્યો કે પંડ્યા તમે ઓળખતા નથી, આ તમારું ગામ પાળજ છે ને, આ પાળજના જ છે. એ એમ વેદ થઈ ગયું બંનેને. તે વાતો ચાલુ કરી. પછી વિવેક સાગર સ્વામી કીધું જુઓ તમે અંદર જઈને પૂછી આવો, જો અત્યારે અનુકૂળતા હોય તો પછી લઈ જાઓ. એટલે પંડ્યા સાહેબ અંદર ગયા, બાપા પાસે જઈને કે બાપા ફલાણા હરિભગત આવ્યા છે, અત્યારે લઈ આવું? સ્વામી કે લઈ આવો. એટલે એમને લઈને અંદર ગયા. એટલે ધર્મચરણ સાંઈ બધું વાઇન્ડ અપ કર્યું કાગળનું. પેલા હરિભક્ત બાપાની સામે બેઠા અને બેસતા વે તેને પ્રમુખ સ્વામી મહારાજની સાથે ઝઘડો ચાલુ કર્યો. અને એ કહે કે બાપા મને તમે એ કહો કે મારા પત્નીના સત્સંગમાં શું ખામી હતી, એની ભક્તિમાં શું ખામી હતી, એના નિયમ ધર્મમાં શું ખામી હતી, તમે એને અંતકાળે લેવા માટે કેમ ન આવે એ મને કહો. તો સ્વામી બાપા કહે કે એવું હોતું હશે? મહારાજનું વરદાન છે, એને નિષ્ઠા હતી, નિયમ ધર્મ હતા, એ તો અક્ષરધામમાં જ બેઠા છે. એ કે નહીં મને દર્શન થયા નથી, તમે મને એવો કોઈ અનુભવ કરાવ્યો નથી કે અંતકાળે લઈ ગયા અને હોસ્પિટલમાં જો ગુજરી ગયા છે. તો સ્વામી એકદમ એને કે ભાઈ લઈ ગયા છે, પેલા માને જ નહીં. સ્વામી કે હું લેવાયો હતો પણ તોય માને નહીં. સ્વામી નિશાની આપી. સ્વામી કે ગળામાંથી કંઠી કેમ કાઢી નાખી હતી? એટલે એમને હાથ જોડ્યા. એ કે હા બાપા હવે બરાબર. પછી કે સોરી સોરી સોરી. સ્વામી કે સોરીનો શું વઘાર કરવો? પણ સ્વામી શ્રીએ એટલું તો કહી દીધું કે ભાઈ દરેક વખતે આમ તેજ દેખાડે એવું નહીં થાય, પણ મહારાજને અંતકાળે જરૂર મારે આવવું, એ જે વચન છે ને બાપા એક એક હરિભક્ત માટે પાળતા આવ્યા છે અને આજે પાળે છે. એટલે બાપાએ કહ્યું આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ. ઓલવેઝ એટલે દેહ છે ત્યારે તો બરાબર, પણ જયારે અંતકાળ આવશે. હવે અંતકાળ એ કેવો કાળ છે? જે સમય આપણું કાંઈ આપણી સાથે રહેવાનું નથી. અંતકાળે આપણી પ્રોપર્ટી આપણી સાથે રહેવાની નથી, આપણું બેંક બેલેન્સ આપણી સાથે નહીં રહે. એક સમય આપણા જીવનમાં એવો આવવાનો છે, એમાં આપણા મિત્રો આપણી મદદ નહીં કરી શકે, સગાવાલાની ઈચ્છા હશે તોય આપણી મદદ નહીં કરી શકે. આપણી બુદ્ધિ, આપણી આવડત, આપણી ડિગ્રી, એ કશું આપણને કામ નહીં લાગે. આ શરીર પણ આપણો સાથ છોડી દેશે. જ્યારે કોઈ આપણી સાથે નહીં હોય ત્યારે બાપા આપણી સાથે હશે. આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ. અંતકાળે એ આપણો હાથ પકડવા માટે આવવાના છે. એટલે એ સ્વામીનું વચન ઓલવેઝ. અને બીજી રીતે ઓલવેઝ એટલે શું? તો એમણે એવું વચન આપ્યું કે આ પૃથ્વી પર હંમેશા રહેવાના છે. શાસ્ત્રીજી મહારાજે કહ્યું હતું સત્પુરુષ ક્યારે પૃથ્વી પરથી જતા જ નથી. ભગતજી મહારાજ જ્યારે ધામમાં ગયા, રાજકોટની અંદર સમાચાર આવ્યા, રામજી ભટ્ટ એવું બોલ્યા ભગતજી ગયા, પૃથ્વી પરનું મંગલ ગયું, ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા સત્પુરુષ ક્યારે પૃથ્વી પરથી જતા જ નથી. આ બોલ્યા કોણ? શાસ્ત્રીજી મહારાજ. એ પ્રસંગનું ડોક્યુમેન્ટેશન કોણે કરેલું છે? યોગી બાપાએ. મહેળાઓની પ્રાર્થનાની અંદર યોગી બાપાએ આ વાત એ ડોક્યુમેન્ટેશનમાં કરાવી છે કે શાસ્ત્રીજીમાં જ આવું બોલેલા સત્પુરુષ ક્યારે પૃથ્વી પરથી જતા નથી. યોગી બાપાએ એના ઉપર સ્ટેમ્પ માર્યો છે. પ્રમુખ સ્વામી મહારાજનો પ્રસંગ કેવો છે? 1995ની સાલમાં અમૃત મહોત્સવ બાપાનો ઉજવાતો હતો મુંબઈની અંદર, અને એ વખતે હરિભક્તો બધા પોતાના અનુભવના પ્રસંગો કહેતા હતા. એમાં હર્ષદભાઈ ચાવડા પ્રસંગ કહેવા માટે ઉભા થયા અને એણે કીધું કે યોગી બાપા જ્યારે ગોંડલમાં હતા અને 13 જાન્યુઆરી 1971ના દિવસે એમને હાર્ટ એટેક આવ્યો. પછી બાપાની તબિયત બહુ ગંભીર હતી યોગી બાપાની, એટલે એ વખતે એ ગોંડલ મંદિરમાં સેવા કરતા હતા હર્ષદભાઈ. તો કે મેં એ વખતે એવો સંકલ્પ કર્યો કે જો યોગી બાપાને સારું ન થાય ત્યાં સુધી આપણે મીઠાઈ નહીં ખાવાની, આવો મેં નિયમ લીધો હતો. પછી તો યોગી બાપા 23 તારીખે ધામમાં જતા રહ્યા. યોગી બાપા ધામમાં પધાર્યા પછી ત્યાં ગોંડલની અંદર પારાયણ ચાલતી હતી અને
મોટી સંખ્યામાં હરિભક્તો હતા. હર્ષદભાઈની સેવા બધા હરિભક્તોને પીરસવાની હતી. પ્રમુખ સ્વામી મહારાજ રોજ હરિભક્તોને પીરસવા માટે ત્યાં આવતા. એને કીધું કે એક દિવસ એવું થયું, બધા હરિભક્તો જમી રહ્યા હતા, ખાલી પીરસનારા બાકી હતા. અને સ્વામી બાપા ત્યાં આવ્યા. બાપા કે લાવ હર્ષદ, તને હું પીરસું. એમ કરીને હર્ષદભાઈની થાળીમાં સ્વામી ગુલાબજાંબુ આપવા ગયા, એટલે હર્ષદભાઈ ના પાડી કે સ્વામી રેવા દો. તો બાપા કેમ ના પાડે છે? એ કે યોગી બાપા જયારે બીમાર પડ્યા ત્યારે મેં એવો સંકલ્પ કર્યો હતો કે જ્યાં સુધી યોગી બાપાને સારું ન થાય ત્યાં સુધી મીઠાઈ નહીં ખાવાની. અને યોગી બાપા તો ધામમાં જતા રહ્યા, સાજા થયા નહીં ને ધામમાં ગયા. એમને આવું કીધું ને એટલે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે હર્ષદ, શું તું એમ માને છે કે યોગી બાપા જતા રહ્યા? શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત છે, સત્પુરુષ ક્યારેય પૃથ્વી પરથી જતા જ નથી. લે, એમ કરીને સ્વામી ગુલાબજાંબુ એને આપ્યા. શાસ્ત્રીજી મહારાજ એમને સિદ્ધાંત પ્રકાશિત કર્યો, યોગી બાપા એમણે ડોક્યુમેન્ટેશન કર્યું, પ્રમુખ સ્વામી મહારાજે સ્ટેમ્પ મારી દીધો. હવે કોના પ્રમાણોની જરૂર છે? આ સત્પુરુષ પૃથ્વી પરથી જતા નથી એ કેટલો મોટો સિદ્ધાંત થયો. પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદની અંદર હતા. 7 ડિસેમ્બર 2012 તારીખ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ. રૂમમાં બાપા પૂજા કરતા હતા, સામે સંતો કીર્તન ગાતા હતા. એમાં સ્વામીની પૂજા પૂરી થઈ ગઈ, બાપા બધાને જે સ્વામિનારાયણ કરતા હતા એમાં એક સંતે બાપા સાથે ઈશારાથી વાતો ચાલુ કરી, એને આમ ગમ્મત કરવાની ટેવ બાપા સાથે, એટલે એને બાપા સાથે મૌનમાં વાર્તાલાપ ચાલુ કર્યો. પેલા એક બતાવ્યો, પછી ઝીરો બતાવ્યું, ફરી ઝીરો બતાવ્યું, 100, એટલે બધા સમજી ગયા કે શું વાત ચાલે છે. પણ સ્વામી કઈ બોલ્યા નહીં, બસ હસતા રહ્યા. એટલે એમને કીધું, બોલો બાપા બરાબર છે ને? આમ ટીક કરો, આમ ઈશારાથી હા પાડો. પણ સ્વામી કઈ કર્યું નહીં, એને ફરી 100 કર્યું, તોય બાપા ના બોલે. બધા સંતો નજીક આવી ગયા કે બાપા શું જવાબ આપે છે. એટલે પેલા 150 આવું કર્યું કે બાપા કહો, તમારે જે કેવું હોય કહો, ચલો આમ કરવું હોય તો એ છૂટ અને આમ કરવું હોય તો એ છૂટ, તમારે જે કરવું એ કરો. તો બાપાએ આમ પણ ન કર્યું, આમ પણ ન કર્યું, પણ બાપા એક શબ્દ બોલ્યા. સ્વામી બાપા કે અવિનાશી. આ 100 અને 150 ના આંકડા જે તમે બોલો છો ને, બાપાના આટલા વર્ષ તમારે પૃથ્વી પર રહેવાનો એવો ભાવ હતો. તો સ્વામી કે અવિનાશી, આ દુનિયાની અંદર બધું નાશ પામી જશે ને તો પણ સત્પુરુષ તો પૃથ્વી પર રહેવાના છે. આપણે બધા અક્ષરધામમાં જશું તો એ અહીંયા રહેવાના છે. આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ. એ રહ્યા, આકાર બદલાઈ ગયો. આપણે પ્રમુખ સ્વામી મહારાજ માટે જયારે ગુરુપદે આવ્યા ત્યારે કીર્તન શરૂઆતના વખતમાં ગવાતું હતું કે પ્રમુખ સ્વામીમાં પ્રગટ રહ્યા છે પુરુષોત્તમ મહારાજ. હા, પ્રમુખ સ્વામીમાં પ્રગટ રહ્યા છે પુરુષોત્તમ મહારાજા ભજન ગવાતું હતું. એમાં એવો પંક્તિ આવતી હતી કે યોગી ગુરુના દેહમાં તમને લાગ્યો તો બહુ થાક, યોગી ગુરુના દેહમાં તમને લાગ્યો તો બહુ થાક, એટલા માટે તમે આ નવતનું ધરીને અમને લાભ આપવા માટે આવ્યા છો. અત્યારે ખરેખર એવો અનુભવ થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજના દેહમાં જે એમણે બહુ ભીડો વેઠો એટલે પછી આપણે જાણીએ છીએ કે છેલ્લે બાપાએ સારંગપુરમાં 3 વર્ષ સુધી બરાબર એ થાક આરામ કરવાની અંદર બાપા હતા. પણ પછી સ્વામીશ્રીએ જોયું કે હરિભક્તોને મારે કેવી રીતે સુખ આપવું, એટલે અમને નવું સ્વરૂપ ધરીને મહાન સ્વામી મહારાજ રૂપે આપણી વચ્ચે આવ્યા અને અનુભવ કરાવે છે. જ્યાં જ્યાં જાય છે ને, જે પેલો પ્રસંગ નથી આપણે જાણતા કે ડભોઈના કરુણાશંકર શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી જાત્રાએ નીકળ્યા. મહારાજ ધામમાં ગયા પછી એટલે જુદા જુદા મંદિરોમાં તીર્થયાત્રા કરતા કરતા જૂનાગઢ પહોંચ્યા ગુણાદિતાનંદ સ્વામી પાસે. અને જૂનાગઢમાં એમણે જે સત્સંગનો આનંદ જોયો એટલે એમણે ગુણાદિતાનંદ સ્વામીને કીધું કે મહારાજ, ધામમાં ગયા પછી સત્સંગ ઘરડો થઈ ગયો હોય ને એવું મન લાગતું હતું, પણ આ જૂનાગઢમાં આવ્યો ને ત્યારે મેં જોયું કે અહીં સત્સંગ લીલો પલ્લવ છે. એનું શું કારણ? ત્યારે ગુણાદિતાનંદ સ્વામી કે અહીં તો સંતના સ્વરૂપે સાક્ષાત શ્રીજી મહારાજ બિરાજમાન છે ને, એટલા માટે સત્સંગ લીલો પલ્લવ તમને દેખાય છે. અરે એટલાન્ટાની અંદર, શિકાગોની અંદર, ત્યાંની ભૂમિ ઉપર મહાન સ્વામી મહારાજનો સમય એવો છે કે સવારે 5:30 વાગે પૂજામાં આવે અને સવારમાં 5:15 વાગે 8,000 માણસો હકડે ઠઠ હોલમાં ચિક્કાર થઈ ગયા હોય અમેરિકાની ધરતી પર, ત્યાં કોને ટાઈમ છે એવી જગ્યાએ? તો કયું આકર્ષણ છે? બાળકો, કિશોરો, યુવકો, ત્યાંના યુવાનો સાધુ થવા માટે દોડી દોડીને આવે છે. અને દરેકના હૃદયમાં જે પ્રતીતિની દ્રઢતા છે, આપણે સદગુરુ સંતો તો તમે જુઓ આમ ભગવાન તેને પૂજા એવા છે બધા, ડોક્ટર સ્વામી ને
ત્યાગ વલ્લભ સ્વામી ને વિવેક સાગર સ્વામી ઈશ્વરચરણ સ્વામી હવે કેટલા સિનિયર છે એમણે મહંત સ્વામી મહારાજની સાથે દીક્ષા લીધી છે પણ પહેલા જ દિવસથી એમના ચરણોની અંદર દાસ થઈ અને બધા કહે છે કે અમારા કલ્યાણના દાતા મહંત સ્વામી આવું દ્રશ્ય દુનિયામાં ક્યાંય જોવા ન મળે કે એ ડોક્ટર સ્વામી મહંત સ્વામીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા જુએ ઈશ્વર સ્વામી જોયું કે બ્રહ્માંડમાં આવું દ્રશ્ય ક્યાંય હોય નહીં તો આપણે ત્યાં પ્રગટ ભગવાન સત્પુરુષ દ્વારા રહ્યા છે એની પ્રતીતિ જયારે જમીન ઉપર આમ હરિયાળી દેખાય ને ઘાસ દેખાય કોઈ જગ્યાએ એટલે સમજવું કે અહીં હેઠે પાણી છે જમીનમાં પાણી હોય તો ઉપર લીલું દેખાય એમ જયારે આ સત્સંગ લીલો પલ્લો દેખાય ત્યારે સમજવું અહીં ભગવાન છે નહીતર આટલી હરિયાળી એ અનુભવાય નહીં તો સત્પુરુષ રહ્યા પૃથ્વી પર એમને વચન આપીને આપણને કૃતાર્થ કરી દીધા હમણાં આપણે વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશને માટે આપણી સાથે રહ્યા છે મહાન સ્વામી મહારાજ રૂપે આજે રહ્યા છે એમણે આપણને નિર્ભય કર્યા છે હમણાં થોડાક જ દિવસ પહેલાની વાત ત્યાં શિકાગોની અંદર મહાન સ્વામી મહારાજ શું બોલ્યા બાળકો હતા અને હરિભક્તો બેઠા હતા તો મહાન સ્વામી મહારાજ કે તમે આટલા વહેલા ઉઠીને આવો છો અહીં આગળ તમને ગુણાતીત ગુરુની અંદર જોડાણ થયું છે તો તમારો બધાનો મોક્ષ થઈ ગયો છે નચિંત રહેજો નિશ્ચિંત રહેજો તમે બધા નિશ્ચિંત રહેજો ત્યાં દિલ્હીની અંદર મહંત સ્વામી મહારાજ ત્યાં પગથિયા ચડતા હતા અક્ષરધામ સ્મારકના બે સંતો સ્વામીના હાથ પકડીને ચડતા હતા આમ તો સ્વામીને હાથ પકડવાની જરૂર નથી પણ સંતોને એમ કે આપણને લાભ લઈએ એટલે આમ હાથ આપે સ્વામીને એટલે એને રાજી કરવા માટે સ્વામી હાથ પકડતા હતા પણ બહુ મજબૂત રીતે પકડ્યા હતા એટલે એક સંત કહે કે સ્વામી તો હાથની પકડ બહુ મજબૂત છે તો મહંત સ્વામી કે હજી તો છે ને તમને ખેંચીને ઉપર ચડાવી દો એટલી તાકાત છે તો એ વખતે એક સંતે એવું કીધું કે સ્વામી આ અક્ષરધામમાં તો તમે ખેંચીને ઉપર ચડાવી દો એમ છો પણ જે ઓલું અક્ષરધામ છે ને ત્યાં પણ તમે હાથ પકડીને તમે ઉપર ખેંચી જજો ત્યારે મહંત સ્વામી ઉભા રહી ગયા આમ પાછા વળ્યા અને કે તમને બધાને હાથ પકડીને નહીં તમને બધાને તો ખભા પર બેસાડીને અક્ષરધામમાં લઈ જાય આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ એ આ લોકની અંદર પણ ભેગા છે પરલોકની અંદર બે બોલતા નથી લઈ જાય છે લઈ જાય છે ગઈકાલ રાતની જ વાત છે હજી 24 કલાક પૂરા નથી થયા એક આજુબાજુના હરિયાળ ગામ છે એક યુવક બીમાર હતા અને પરિસ્થિતિ ગંભીર હતી એમ ધામમાં જાય એવી પણ બે દિવસથી રડ લઈને બેઠા હતા કે મહંત સ્વામીને આશીર્વાદ લેવા છે અને સ્વામીને ત્યાં શું હતું મેસેજ તો મોકલો પણ ટાઈમ નહોતો મળતો વચ્ચે આમ કે આશીર્વાદ આપવાનો તો અહીંના ટાઈમ પ્રમાણે રાતના 10:30 વાગે ફોન આવ્યો અને બાપાએ કીધું મહંત સ્વામી મહારાજ એવું કીધું કે ધામમાં લઈ જઈએ છીએ સ્વામી કે બધા ત્યાં હાજર રહેજો અને ધૂન કરજો હમણાં લઈ જઉં છું શાંતિ રાખો એટલું બોલ્યા અને સ્વામીએ ફોન મૂક્યો અને 20 મિનિટમાં ધામમાં એટલે એવું કહીને લઈ જાય છે આ તો જાણે નજરે જોતા એને એમ કે તમે હું 2 મિનિટમાં આવું ઉભા રહો ત્યાં આગળ એવી રીતે ધામમાં લઈ જાય છે આપણે ત્યાં પરોક્ષ કશું જ નથી બધું જ રોકડું છે તો સ્વામી બાપા એ આપણને છોડીને ગયા નથી એ આપણી સાથે હંમેશા રહ્યા છે એ આપણને જો યાદ રહે તો પછી આપણા તરફથી એવું થાય કે આપણે એમની સાથે કેમ રહીએ વધારે એ તો સર્વત્ર રહ્યા છે પણ એમનો અનુભવ આપણે કેવી રીતે કરી શકીએ આપણે બેઠા છીએ બરાબર દુનિયાના બધા જ ટેલિવિઝન સ્ટેશન્સના પેલા વેવ્સ અહીંયા છે કે નહીં અહીંયા આગળ જો અહીંયા આગળ પેલી ક્રિકેટ રમાય છે અહીંયા આગળ પેલું કંઈક પેલું સિરિયલ ચાલતી હશે અહીંયા આગળ કંઈક મેઇન પેલું શું ચાલતું હશે પેલું સમાચાર ચાલતા હશે આમ કઈ દેખાતું નથી પણ પેલું ટીવી મૂકો તમે અને પેલું એન્ટેના જોડો તો આમાં હવામાંથી આવે છે ને બધા દ્રશ્યો અંદર આમાંથી જ બધા દ્રશ્યો અંદર આવે છે ને એનો અર્થ શું કે અહીંયા આગળ બધું જ છે પણ આપણી પાસે જો કનેક્શન થાય ને તો બધું અહીં બેઠા બેઠા દેખાય એમ જો પ્રમુખ સ્વામી મહારાજ એ પોતે સારંગપુરમાં બેઠા બેઠા શિકાગોમાં દર્શન આપતા હોય અને જો સ્વામી બાપા પોતે ત્યાં સારંગપુરમાં બેઠા બેઠા અભરામપરામાં દર્શન આપતા હોય તો બાપા પોતે અક્ષરધામમાં બેઠા હોય કે શિકાગોમાં બેઠા હોય તો અહીં ના હોય જો ત્યાં હતા તો અહીંયા પણ છે અત્યારે પણ અહીંયા છે 24 કલાક અહીંયા છે બધે જ આપણી સાથે જ આપણે અનુભવ કેમ નથી કરી શકતા કનેક્શન નથી જો કનેક્શન કરવું હોય તો શું કરવું પડે કનેક્શન કરવું હોય તો એક વસ્તુ છે કે એમને સંભાળવા કનેક્શન કરવું હોય તો
એમની સ્તુતિ પ્રાર્થના કરવી. ગુણાતીતાન સ્વામી કીધું છે, મોટાના ગુણ વિભૂતિ ઐશ્વર્ય સામર્થ્ય એનો જયારે વિચાર કરીએ ને ત્યારે એમનું સ્વરૂપ આપણા હૃદયમાં પ્રગટ થાય છે. પૂજા કરીએ છીએ આપણે, એમની સાથે આપણી લિંક જોડાય છે, કનેક્શન જોડાય છે. પ્રમુખ સ્વામી મહારાજ એ ત્યાં 2004 સાલમાં ઓર્લાન્ડોમાં હતા અને ત્યાંના હરિભક્તો એ વખતે આયોજન એવું કર્યું હતું, આખા અમેરિકાના બાળકો કિશોરો અને યુવકો, બાલિકા કિશોરી અને યુવતીઓ 4000 જેટલા ભેગા થવાના હતા અને એક હોટેલની અંદર એનું આખું શિબિરનું આયોજન થવાનું હતું. બાપા પણ એ હોટેલમાં જ રોકાયા હતા, સભા પણ ત્યાં હતી, જમવાનું પણ ત્યાં હતું, ઉતારા પણ એક જ હોટેલની અંદર હતા, એવું ભવ્ય એનું બિલ્ડિંગ હતું. હવે એ સરસ રીતે શિબિર પૂરી થઈ ગઈ પછી બાપા એટલાન્ટામાં હતા, તો બાપા પાસે ત્યાં એટલાન્ટાના કોઠારી શાંત મૂર્તિ સ્વામીએ રિપોર્ટ આપતા હતા કે બાપા આપણે જે હોટેલ ભાડે કરીએ ને આમ તો એનું ભાડું ઘણું વધારે હોય, પણ આ કમલભાઈ છે ને એક હરિભક્ત છે, એમણે છે ને બહુ સરસ રીતે ઘણા લાંબા સમય સુધી બાર્ગેનિંગ કર્યું, ડીલ કર્યું અને પછી સરસ રીતે એને બધાને કન્વિન્સ કર્યા અને બહુ સસ્તા ભાવમાં એને આખી હોટેલ આપણને ભાડે કરાવી દીધી. એટલા કમલભાઈને આશીર્વાદ આપો. તો કમલભાઈ ઉભા થયા, એને કીધું કે બાપા હકીકતમાં તો કેવું થયું છે, મેં કાંઈ કર્યું નથી, મને ખબર છે કે મારે કોઈની પાસે જવાનું હોય વાત કરવા માટે, તો એ દિવસે સવારે હું પૂજામાં તમારી પાસે વાત કરતો હતો કે આજે આ ભાઈને મારે મળવાનું છે તો તમે મને મદદ કરજો ને એનામાં પ્રવેશ કરજો, અને મને અનુભવ એવો થતો હતો કે મારું કામ થઈ જતું હતું. તો પ્રમુખ સ્વામી મહારાજ આ વાત સાંભળતા કે હા તમારો ટેલિફોન રોજ આવતો તો ખરો. એ કયો ટેલિફોન? જે ટેલિફોનની અંદર કોઈ દિવસ કવરેજ ક્ષેત્રની બહાર ન આવે, કોઈ દિવસ સ્વિચ ટોક ના આવે, કોઈ દિવસ બીઝી ટોન ના આવે, એક ઓલવેઝ ઉપડે જ, એવું ન આવે કે તમને જવાબ નથી આપતા સામે વાળા, એવું ન આવે, ઉપડે જ ફોન. એવો કયો છે? જો આપણે પૂજાની અંદર પ્રાર્થના કરીએ તો બાપા સુધી પહોંચે છે. બાપા 11 સાલમાં મુંબઈ હતા અને પેલા ચેરી હિલના રોહિતભાઈ ત્યાં દર્શને આવ્યા હતા. હવે એ વખતે બાપાની તબિયત એવી હતી કે વ્યક્તિગત મુલાકાત બંધ થઈ ગઈ હતી. બાપા ઘુમ્મટમાં આવે અને બધા હરિભક્તોને સમૂહમાં મળે, કોઈ હરિભક્તનો કોઈ પ્રશ્ન હોય તો બાપાને સંતો કહી દે ને પછી એને આશીર્વાદ અપાવે. તો રોહિતભાઈ ત્યાં બેઠા હતા, એને બાપા સાથે બોલવાની છૂટ એટલે એકદમ મોટેથી બોલવા માંડ્યા કે બાપા ક્યાં સુધી આવી તબિયત રાખવી છે, સાજા થઈ જાઓ, મારે તમને મળવું ક્યારે? બાપા હસવા માંડ્યા, કંઈ બોલ્યા નહીં, પણ ધીમે રહીને સ્વામીની વ્હીલચેર ફરતી હતી. બાપા બોલ્યા કે એને ક્યાં ખબર છે કે હું એને રોજ મળું છું પૂજાની અંદર. હવે આવું જયારે રોહિતભાઈને સંતોએ કીધું, કારણ કે એને સંભળાવું નહીં કે બાપા શું બોલ્યા, કે બાપા તો આવું બોલ્યા છે. એ પ્રસંગ પૂરો થઈ ગયો. વર્ષ પછી બાપા અમદાવાદમાં હતા અને રોહિતભાઈ એ વખતે પણ દર્શન આવ્યા હતા, તો જાહેરમાં બાપા આવતા હતા અને એ વખતે ઉભા થયા અને એને એ વખતે કીધું કે વર્ષ પહેલા બાપાએ મને કીધું હતું કે હું પૂજાની અંદર રોજ મળું છું, આ મારો વર્ષનો અનુભવ છે કે મારે કાંઈ પણ કામ કેવું કરવું હોય તો હું બાપાને પૂજામાં કહી દઉં છું ને મારું કામ થઈ જાય છે. એટલે પૂજા ન કરતા હોય એને કરવી. રોજ પર્સનલ મુલાકાત થાય છે, કનેક્શન જો અહીં છે ખરા, પણ કનેક્શન તો થવું જોઈએ ને આપણે એમની સાથે. એ કનેક્શન આવી રીતે થાય છે. બીજું ગુણાતીતાન સ્વામી કીધું, કનેક્શન કેવી રીતે થાય છે? પતંગ દૂર છે, દોરી હાથમાં છે તો આ પાસે છે. દોરી કપાઈ ગઈ તો પતંગ હાથમાંથી ગયો. દોરી શું છે? ગુણાતીતાનંદ સ્વામી કે ગુરુની આજ્ઞાનું પાલન એ દોરી છે. જો આપણે દૂર છીએ પણ એમની મરજીનું પાલન કરીએ છીએ ને તો હંમેશા એમની સાથે ને સાથે જ છીએ. એવો અનુભવ આપણા અંતરની અંદર સ્વામી પોતે કરાવશે, એવો અનુભવ આપણને મહંત સ્વામી મહારાજ કરાવશે કે એ આપણાથી દૂર નથી, એ ભેગાને ભેગા જ છે. તો સ્વામી બાપાનો જીવન સંદેશ એ હતો, આઈ વિલ ઓલવેઝ બી વિથ યુ. તો આપણે એનો અનાદર કરાય? એ જો આપણી સાથે રહેતા હોય તો આપણે આંખો બંધ કરાય? મહંત સ્વામી મહારાજ હમણાં બોલ્યા હતા શિકાગોની અંદર, સ્વામી કે તમારા ઘરે તમારા વિસ્તારના કોઈ મોટા અધિકારી હોય, કલેક્ટર હોય આપણે આપણી ભાષામાં, કે પછી તમારા ધારાસભ્ય હોય કે મંત્રીશ્રી હોય, એ તમને સામેથી તમારે ઘરે આવે અને તમને આવીને કહે કે તમારે ઘરે ચા પીવા આવ્યો છું, પણ એ તમારી સામે બેઠા હોય, તમે એની વાત જ ન કરો, આમ જોયા કરો, આમ જોયા કરો, એ બોલે ને આપણે એની સામું જ ન જોઈએ, કેવું કહેવાય? એમ અક્ષરધામમાંથી, આ મહાન સ્વામીના શબ્દો, અક્ષરધામમાંથી સત્પુરુષ આ લોકમાં આવ્યા, આપણી સાથે રહેવા માટે આવ્યા, અને આપણે બાલા મારીએ, આપણે બીજા ઉપર ફોકસ કરીએ તો
તો એ કેટલો અનાદર કર્યો કહેવાય. એ તો બહુ નિર્માની છે પાછા, એટલે જતા નથી રહેતા, નહીં તો લાત મારીને જતા ન રહે કે જે આને પડી નથી મને ક્યાં પડી છે. પણ છતાંય એ આપણી ભેગા રહે છે, તો આપણે એમને આપણી સાથે રાખવા છે. તનથી મનથી અને ધનથી એમને ગમે એ આપણે કરવું. બાપા આપણને સાંકરી જેવું સ્થાન આપ્યું, આટલું નજીક, આટલું દિવ્ય સ્થાન, અને સ્વામી બાપા પોતે ગુરુપદે આવ્યા પછીનું પહેલું મંદિર આ શિખરબદ્ધ મંદિર સાંકરીનું. આમ આખી દુનિયાના ઇતિહાસમાં કાયમ માટે આ વસ્તુ રહેશે. ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ કહે છે કે હજારો વર્ષોના ઇતિહાસની અંદર આખા દુનિયાની અંદર જો સૌથી વધારે મંદિરો કોઈ કર્યા હોય તો પ્રમુખ સ્વામી મહારાજે. એ વર્લ્ડ રેકોર્ડ તો એકદમ શિલાલેખની જેમ કોતરાઈ ગયો છે. પણ જ્યારે જ્યારે લોકો પ્રમુખ સ્વામી મહારાજના આ કાર્યને યાદ કરશે ત્યારે એમ કહેશે કે પેલું મંદિર કયું કર્યું હતું, તો બધા કહેશે એ તો સાંકરીમાં કર્યું હતું. તો આપણે એની છત્રછાયામાં છીએ, એની સેવાનો યોગ આપણને વારંવાર આવે છે. તો આપણે જ્યારે જ્યારે એ યોગ આવે ત્યારે આપણે અનાદર ન કરીએ. જે રીતે સેવાનો યોગ ભગવાને આપણને જે શક્તિ આપી છે એ પ્રમાણે, કોઈ ધનથી ન કરી શકે તો તનથી તો બધા કરી શકે. તો એ રીતે આપણે જો એની સાથે જોડાશું તો બાપા સાથે આપણું કનેક્શન થશે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સંદેશ, એની અંદર આપણે 5 સંદેશાઓ એ જોયા. પહેલી વાત આપણે એ જોઈ, ભગવાનમાં દ્રઢ શ્રદ્ધા રાખવી, કરતા હરતા એ છે એવું આપણે માનવું. બીજો સંદેશ, બાપાની ઈચ્છા હતી કે બધા સંપીને રહે, અને સંપમાં પણ સામેવાળા પાસે અપેક્ષા રાખ્યા વગર આપણે સંપ રાખવો છે, એવી રીતે આપણે આગળ ચાલી અને ખમવું ઘસાવવું અનુકૂળ થવું, મન ગમતું મૂકવું. ત્રીજો સંદેશ બાપાનો, જે બહુ અદભુત સંદેશ છે, કે આપણે દેહ નથી પણ આત્મા છીએ. ચોથો સંદેશ છે પ્રમુખ સ્વામી મહારાજ, ગુરુના ઋણને ક્યારેય ભૂલવું નહીં અને ગુરુની અંદર જોડાયેલા રહેવું. અને પાંચમો સંદેશ, એ આપણી સાથે હંમેશા રહેવાના છે. તો બાપાનો એ સંદેશ આપણા હૃદયની અંદર હંમેશને માટે સ્થિર થાય અને એ પ્રમાણે આપણું જીવન બનાવી અને સ્વામીના આકારે આપણો આકાર કરી શકીએ એવી એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.